Itragai. Namo Arihantanam. Namo Siddhanam. Namo Ayurveyanam. Namo Vasayanam. Namo Vasayanam. Namo Loe Sapa Sahunam. Namo Loe Sapa Sahunam. Aiso Pancha Namkaro. Aiso Pancha Namkaro. Sapa Pabhapanasano. Sapa Pabhapanasano. Mangalanancha Sabvesim. Mangalanancha Sabvesim. Paramam Havai Mangala. Paramam Havai Om Namo Bhagavate Vasudevaya. Om Namo Bhagavate Vasudevaya. Om Namasivaya. Om Namasivaya. Jai Satchidanam. Jai Satchidanam. Jagat Bharna Sant Purushon Yogar. Jagat Bharna Sant Purushon Yogar. Jagat Bharna Sat Purushon Yogar. Jagat Bharna Sat Purushon Yogar. अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योगवर अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योगवर समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण अने कल्याण करवानु निमित्त बनवावे अने कल्याण करवानु निमित्त बनवावे हम सब महात्माओने हम सब महात्माओने परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो जगतना सर्व जीवो सुख अने शांति ने पावो जगतना सर्व जीवो सुख अने शांति ने पावो जगतना सर्व जीवो समाधान ने पावो जगतना सर्व जीवो समाधान ने पावो जगतना सर्व जीवो मोक्ष ने पावो जगतना सर्व जीवो मोक्ष ने पावो जगत कल्याण हो जगत कल्याण जगत कल्याण हो जगत कल्याण हो जय सच्चिदानंद मात्र जीवो नु दृष्टि बिंदु मात्र जीवो नु दृष्टि बिंदु बुद्धि पर्यायोनु प्रदर्शन बुद्धि पर्यायोनु प्रदर्शन मात्र जीवोनु दृष्टि बिंदु मात्र जीवोनु दृष्टि बिंदु बुद्धि पर्यायोनु प्रदर्शन बुद्धि पर्यायोनु प्रदर्शन गतमत ज्ञाने ग्रहया परमाणु गतमत ज्ञाने ग्रहया परमाणु तेथि सहुनु भिन्न जदर्शन तेथि सहुनु भिन्न जदर्शन मात्र जीवोनु दृष्टि बिंदु मात्र जीवोनु दृष्टि बिंदु निज मत मुजब अथड़ा मन ने निज मत मुजब अथड़ा मन ने दलील बाजी वाणी द्वंद दलील बाजी वाणी द्वंद थाए अहम ममता मिथ्यात्वे थाए अहम ममता मिथ्यात्वे देहाद्यास जुगार अटं देहाद्यास जुगार अटं मंदिर बाध्यो मूर्ति खंडे मंदिर बाध्यो मूर्ति खंडे सुना मंदिर आत्मघात सुना मंदिर आशा मात्र जीवात्मे
अहम् अखंडे मात्र जीवात्मे अहम् अखंडे वेश बदलता भवाई पाठ वेश बदलता भवाई पाठ मात्र जीवनु दृष्टे बिंदो मात्र जीवनु दृष्टि बिंदु बुद्धि पर्यायोनु प्रदर्शन बुद्धि पर्यायोनु प्रदर्शन त्रण अंकि नाटक नाटक तू પણ મૂળ આત્મા અહીં સમજે છે વચગાળામાં કાયમ ઠાર વચગાળામાં તો કામ ચલાવું માત્ર અવસ્થા ક્ષણ પર પોટી મન કા દે મૂળ હે તુજો મન કા દે મૂળ હે તુજો પરમાર્થ વીણ વાતુ ખોટે પરમાર્થ વીણ વાતુ ખોટે માત્ર જીવનો દ્રષ્ટિ બિંદો માત્ર જીવનો બુદ્ધિ પર્યાયોનુ પ્રદર્શન બુદ્ધિ પર્યાયોનુ પ્રદર્શન મોક્ષાની સમજન જ્ઞાની નોખી જગને પાવે આના પાવે જગને પાવે આના પાવે મોક્ષની સમજણ ન્યારી નોખી મોક્ષની સમજણ ન્યારી નોખી જગને ફાવે આના ફાવે જગને ફાવે આના ફાવે તેમ જતાઉં કહી જ કરું નહીં તેમ જતાઉં કહી જ કરું નહીં ખ્યાલ અકર્તા સમજણ રાવે ખ્યાલ સમજણ લાવે પૂર્ણ સમજ આ કેવળ જ્ઞાન પૂર્ણ સમજ આ કેવળ જ્ઞાન કલ્પાતીત આ પ્રગટ પ્રકાશ કલ્પાતીત આ પ્રગટ જય સચ્ચિદાનંદ ધરામ ધ્વજ જય સચ્ચિદાનંદ ધરામ ધ્વજ દેહાતીત દાદા અભિયાસ દેહાતીત દાદા અભિયાસ માત્ર જીવનુ દ્રષ્ટે બિંદો માત્ર જીવનો દ્રષ્ટિ બિંદુ બુદ્ધિ પર્યાયોનુ પ્રદર્શન બુદ્ધિ પર્યાયોનુ પ્રદર્શન
गतमत ज्ञाने ग्रया परमाणु गतमत ज्ञाने ग्रया परमाणु तेति सहुनु भिन्न जदर्शन तेति सहुनु भिन्न जदर्शन जय सच्चिदानंद जय सच्चिदानंद आप बीजी के पड़ी से ने मंदिर बांधो मूर्ति મૂર્તિ ખંડિત હોય તો પૂજા ના ચાલે મૂર્તિ ખંડિત હોય અને મંદિર સારું હોય તો એને અવાવડું કહેવાય કારણ કે પૂજા પાઠ આરતી કરે નહી આપણી અંદર રહેલા પરમાત્મા નું ખ્યાલ ધ્યાન વિશ્વાસ નથી આવતો નથી એટલે એ ખંડિત છે જે દિવસે પરમાત્મા અખંડિત થઈ જશે પછી મંદિર ગમે તેવું હશે તો વાંધો નથી ભગવાન પાકા જોઈએ કેવા જોઈએ મૂર્તિ ગમે તેવી મંદિર ગમે તેવું ચાલે એટલે આ તો મૂર્તિ અખંડિત છે મૂર્તિ ખંડિત છે એટલે કીધું ને કે સુના મંદિર આતમ ગાય ત્યાં ઘડી પૂજા પાઠ કે આરતી થાય ખંડિત મૂર્તિ માં ના થાય એટલે આ ભગવાન અંદર છે સંપૂર્ણ પણ એ સંપૂર્ણ ભગવાન કેમ સંપૂર્ણ રીતે વ્યક્ત થતા નથી કારણ કે આપણું દર્શન જ્ઞાન ખંડિત છે શું છે ખંડિત દર્શન જ્ઞાન કેવું છે ખંડિત અખંડિત થયું નથી કેવળ દર્શન ને કેવળ જ્ઞાન જે અખંડિત હોવું જોઈએ તે ખુલ્લું થયું નથી છે ખરું ખુલ્લું નથી ખુલ્લું નથી કારણ કે મિથ્યા જ્ઞાન ને મિથ્યા દર્શન નું વર્ચસ્વ છે ખ્યાલ આવ્યો સ્પિરિચ્યુઅલ સાયન્સ આધ્યાત્મિક વિજ્ઞાન ની જરૂર છે અને વિજ્ઞાન સિદ્ધાંત ઉપર આધારિત હોવું જોઈએ શ્રદ્ધા ઉપર અને એ વિજ્ઞાન નો સિદ્ધાંત યુનિવર્સલ ટ્રુથ હોવો જોઈએ કેવો હોવો જોઈએ સાંપ્રદાયિક કે ઇન્ડિવિડ્યુઅલ ટ્રુથ ના હોવું જોઈએ એવું જો વિજ્ઞાન હોય તો અજ્ઞાન નો નાશ અને અજ્ઞાન એટલે રિલેટિવ સત્ય શું કીધું અજ્ઞાન એટલે ખોટું નહીં અજ્ઞાન એટલે રિલેટિવ સત્ય એ રિલેટિવ સત્ય બિલીફ સ્વરૂપે ના હોવું જોઈએ હિસાબ સ્વરૂપે હોય શું કીધું ભગવાન મહાવીર પરણેલા હતા તો ભગવાન મહાવીર ની પત્ની હતી એ હિસાબ સ્વરૂપે હતી પણ બિલીફ સ્વરૂપે નથી ના સમજાય હું તમને દાખલા એવો આપું જડબે સલાહ કે બે બરાબર હવે આ દાખલા થી ચોપડી ના હોય ચોપડી ના હોય ચોપડી માં હોય અમને જેવું દેખાય એવું બોલીએ અમે ચોપડીમાં હું લખ્યું છે એવું વિચારીને બોલતા પણ તમને સમજાઈ જાય મારા દાખલાથી સમજાય છે એટલે ભગવાનને પત્ની ખરી પણ બિલીફમાં પત્ની નહીં હિસાબમાં ખરી શું કીધું બિલીફમાં તો હિસાબમાં ના હોય સમજાય છે એટલે પોતાની બિલીફની અંદર પત્ની નથી પણ હિસાબમાં તો હોય હિસાબ એટલે ફરજિયાત અને બિલીફ એટલે પોતે માનેલી પોતાની માન્યતામાં નથી પણ હિસાબ તો છે એટલે વ્યવહાર સત્યને તે સ્વીકારે છે પણ વ્યવહાર સત્યની બિલીફ નથી હું તો પોતે નિશ્ચય નિર્ણયથી કેવળ શુદ્ધ આત્મા છું અને આ ધર્મ પત્ની મહાવીરની છે ને હું મહાવીરથી મુક્ત એવો શુદ્ધ આત્મા છું અને મહાવીરને પણ આ ધર્મ પત્ની હિસાબ સ્વરૂપે છે કયા સ્વરૂપે છે હા જ્ઞાન સ્વરૂપે નથી
કયા સ્વરૂપે છે? ઈશાન. ઈશાન એટલે પૂરો કરે છૂટકો, એમાં કોઈ ઓપ્શન હોય નહીં. પણ મારી બિલીફમાં એ નથી કે હું કોઈનો પતિ છું અને આ મારી પત્ની છે, એ બિલીફ મારી નથી. હું તો શુદ્ધાત્મા જ છું. ખ્યાલ આવ્યો? એટલે કીધું ને કે આ આ ત્રણ અંકી નાટક નાટક હતું. એટલે ત્રણ અંકી નાટક આ મન વચન કાયાનું જે નાટક છે એ ત્રણ અંકી નાટક છે. બાળપણ, યુવાની ને બુઢાપા, એ ત્રણ અંકી એટલે ત્રણ અવસ્થાનું નાટક. પહેલી અવસ્થા બાળપણ, બીજી અવસ્થા યુવાની અને ત્રીજી અવસ્થા બુઢાપા. આ ત્રણ અંકી નાટક છે જેના અંક એટલે ભાગ ત્રણ છે. પણ એ નાટક તટું નથી. ત્રણ અંકી નાટક નાટક તું. પણ જે કહે છે કે જ્યારે પાઠ ભજવે ત્યારે કાયમી ઠાઠ હોય. કેવો હોય? પણ એ ખબર નથી પડતી કે આ નાટક કરીએ ત્યાં સુધી જ આ ખાવા પીવાનું, હરવા ફરવાનું, સ્ટેજ બધું ક્યાં સુધી છે? નાટક કરીએ ત્યાં સુધી. ઘેર જઈએ તો પછી આપણે ખીચડી કઢી જ ખાવાના છે, પછી આ રામનો અને સીતાના કપડાં બધા ઉતારી દેવાના. આ તો નાટક પૂરતા છે. કેટલા છે? સમજાય છે? એમ જીવનની બધી અવસ્થાઓ નાટક પૂરતી છે, કાયમની નથી. નાટક પૂરતા, રોલ પૂરતી બધી અવસ્થાઓ છે એ કાયમની નથી. કાયમનો તો હું નિશ્ચય નિર્ણય છે કેવળ શુદ્ધાત્મા. આ તો નાટકની અવસ્થાઓ છે. હવે નાટક ગયા અવતારમાં એનું રિહર્સલ થઈ ગયું છે. અત્યારે તો ખાલી પ્લે થાય છે. શું થાય છે? બાકી નવું નાટક નથી. આ થયેલું છે એની જ આ કોપી છે. એનું રિહર્સલ ભાવ રૂપે ગયા અવતારમાં થયું, દ્રવ્ય રૂપે આ અવતારમાં છે. એ નાટક પણ ટકવાનું નથી. માટે નાટકની અંદર રહેલા ઠાઠ માર એ સમજવાનું થોડા સમય પૂરતા જ છે. કાયમના છે નહીં. બધા પાત્રો અને અવસ્થાઓ બધી કેવી છે? બદલાયા કરે. એક દિને એક દિને ખાવાને સૂર્યને પૂરી, ને એક દિને ભૂખ્યા રહીએ ઓધવજી રામ રાખે તેમ. કવિતા આવતી નાના હતા ત્યારે ભણવા કવિતા આવતી. એટલે આ બધું નાટકના ભાગ છે. બધા એક દિન મેલ મારીએ ને એક ઝૂંપડીમાં સૂઈએ, એ બધા નાટકના બધા ભાગ છે. એમાં ખુશ કે ના ખુશનો પ્રશ્ન નથી. સમજાય છે? પછી શું લખ્યું છે? મોક્ષની સમજણ ન્યારી નોખી. મોક્ષની સમજણ ન્યારી નોખી છે. એ જગતના લોકોની સમજણ સાથે એને મેળ પડે નહીં. જગતની સમજણ છે એ રિલેટિવ સત્ય ઉપર આધારિત છે. કયા સત્ય ઉપર? રિલેટિવ સત્ય. અને જેને મોક્ષે જવું છે એની દ્રષ્ટિ સનાતન સત્ય ઉપર આધારિત છે. આ બેનો કેમનો મેળ પડે? એટલે મોક્ષની સમજણ ન્યારી નોખી, જગને ફાવે જગતને ફાવે કરવું ના ફાવે, કે નવી વસ્તુ નથી ના ફાવે. તમારી દ્રષ્ટિ કે મોક્ષની દ્રષ્ટિ છે અને જગતની દ્રષ્ટિ સંસારની છે, એ બંનેની મેચ ના થાય. પણ તેમ છતાં હું કંઈ જ કરું નહીં. તેમ છતાં હું કંઈ કરું છું. ખ્યાલો અકર્તા સમજણ લાવે. એટલે પોતે કંઈ કરે છે એ ખ્યાલ હોવો જોઈએ નહીં, કારણ કે કરતા પદથી કશું થતું નથી. અહીંયા સમજણની અને દ્રષ્ટિની વાત છે. મન વચન કાયા તો કુદરતી રચના જ છે. જ્ઞાની ના હોય કે અજ્ઞાની ના હોય કે તીર્થંકર ના હોય, બધાના મન વચન કાયા એ કુદરતી રચના છે. સમજાય છે? એટલે આ સમજવા જેવું છે. જેમ જેમ સમજાશે એમ ખ્યાલ આવશે. જેમ જેમ સમજાશે એમ ખ્યાલ આવશે. કમલેશાનંદજી, બે મંત્ર છે, અવકાર મંત્ર અને ત્રિ મંત્ર, બરાબર? હવે આપણે એવી રીતે જોઈએ તો શાસ્ત્રમાં કે બીજે ક્યાંય ત્રિ મંત્રનો ઉલ્લેખ નથી. ખાલી એક દાદા ભગવાને ત્રિ મંત્ર પ્રકાશિત કર્યો જે નિયમિત હોય. હવે આપણે એ સમજવું છે કે આમાં વૈજ્ઞાનિક મંત્ર કયો,
કે જે વિજ્ઞાનથી એની મંત્રથી આપણને પૂરેપૂરો લાભ થાય. લોકલ મંત્ર બોલવા કે ત્રિમંત્ર બોલવા. સમજાવો. દાદા ભગવાને કીધું છે કે નૌકાર મંત્ર એ સંન્યસ્ત મંત્ર છે. તમે ત્રિમંત્રનું જે સમજણ આપ્યું છે ને દાદા ભગવાને, એમાં એમને જ કહ્યું છે કે આ પંચ પરમેશ્વરને નમસ્કાર વાળું જે નૌકાર મંત્ર છે એ સંન્યસ્ત મંત્ર છે, જેને સંસાર સાથે કોઈ લેવા દેવા નથી, જે કેવળ આત્મા માટે જીવી રહ્યો છે એના માટે નૌકાર મંત્ર એટલે પંચ પરમેશ્વરને નમસ્કાર એ મંત્ર છે. અને જેને સંસાર સાથે લેવા દેવા છે એને આ ત્રિમંત્ર બોલવું. એ ત્રિમંત્ર એ બોલવાથી સર્વ ધર્મના દેવી દેવતાઓ રાજી રહે અને તમારા સંસાર માર્ગમાં તમને સહાય થાય. એટલે સંસાર વિઘ્ન નિવારક ત્રિમંત્ર કીધું છે. શું કીધું? એનું કારણ એ છે કે આ ત્રિમંત્ર એ નિષ્પક્ષપાતી મંત્ર છે. શું છે? એટલે કોઈ ધર્મ કે સંપ્રદાયનો મંત્ર નથી. એટલા માટે આપણા દ્રષ્ટિમાં જે પક્ષપાતી પણ છે કે આ રામ જુદા ને આ કૃષ્ણ જુદા ને ભાવિક જુદા, એવું જે ભેદ છે એ ભેદ કાઢવા માટેનો આ મંત્ર છે. પણ જ્યારે ભેદ નીકળી જાય અને આપણું જીવન કેવળ આત્મહેતુ માટે જ હોય તો પછી આ એકલો નૌકાર મંત્ર બોલો તો અથવા પંચ પરમેશ્વર નમસ્કાર કરો તો પણ વાંધો નથી, કારણ કે આપણું લક્ષ્ય જ તે છે. પણ હાલ આપણે સંસારી અવસ્થામાં હોવાથી આપણે જેમ સંસારમાં હેલ્પની સહાયની જરૂર છે તો ત્રણેય મંત્રો સાથે. એ તો ક્યારે ગયો તમે? મંત્ર એ બીજું કશું નથી કરતા. મંત્ર એ મનને તારે એનું નામ મંત્ર. એટલે આપણું મન ત્યાં કોન્સન્ટ્રેટ થાય એના માટે મંત્ર છે. બીજે બધે ઠેકાણે ગૂંચાયેલું મન હોય તો મંત્રમાં જરા એકાગ્ર કરીએ ને તો બીજું બધું કેટલા સમય પૂરું ભૂલી જઈએ. મનને એકાગ્ર કરવા માટે મંત્ર છે. એટલે આમાં આટલું જાણવું આપણે, આટલું જાણવું આપણે. સમજાય? દરેક વસ્તુનું તમે સાયન્સ જાણો ને તો પછી પઝલ ના થાય, પછી કયો મંત્ર એ પ્રશ્ન આવતું નથી. બધા મંત્રોનું એક જ મર્મ છે કે તમારા મનને શાંત કરે, સ્થિર કરે અને તમને મોરલ સપોર્ટ આપે, કારણ કે તમને મંત્રમાં શ્રદ્ધા છે. માટે કોઈ કહે છે મને શ્રી કૃષ્ણમાં બહુ ગમે છે તો એ બોલે તો એનું મન શાંત રહે, કારણ કે એને એમાં શ્રદ્ધા છે. કોઈ કે મને જય શ્રી કૃષ્ણમાં રસ છે તો એ બોલે. કોઈ કે મને ઓમ નમઃ શિવાયમાં રસ છે તો પછી એ બોલે. એનો આશય તમારું મનને સ્થિર કરે છે, શાંત કરે છે અને મોરલ સપોર્ટ આપે છે. સંસારમાં એમ થાય કે ચલો મારી સાથે આ મંત્ર એટલે મંત્રની સાથે રહેલો એનું જે નામ છે ભગવાન, એ ભગવાન મારી સાથે, હું કહું છું શ્રી કૃષ્ણ સનમમાં બોલું છું એટલે હું કૃષ્ણ ભગવાન નમસ્કાર કરું છું એટલે કૃષ્ણ ભગવાન મારી સાથે છે એવું મને ફીલ થાય છે. એને મોરલ સપોર્ટ કહેવાય. શું કહેવાય? પણ એ મારી શ્રદ્ધાનો વિષય છે. શું છે? એ સનાતન સત્ય નથી. સાયન્સ તો એ છે કે તને જેમાં રસ છે મંત્ર બોલ, જેથી તને કોન્સન્ટ્રેશન થશે, તને ઇન્ટરેસ્ટ આવશે અને તને મોરલ સપોર્ટ. આ અસર એનું છે. પછી મંત્ર કોઈ પણ હોય, મુસલમાનને કહો તેને અલ્લાહનો મંત્ર ગમે, આ ના ગમે. એટલે મંત્ર કશું કરતું નથી, મંત્રની પાછળ રહેલી આપણી શ્રદ્ધા ફળ આપે છે. શું આપે છે? સમજાય છે? એટલે અંતે તો આપણી શ્રદ્ધા જ કામ કરે છે. શું કરે છે? મંત્ર સીધું કશું કામ કરતો નથી, આપણી શ્રદ્ધા જ કામ કરે છે. એને જો પ્રતિષ્ઠા, એને શ્રદ્ધા હોય એટલે તો મહેનત કરે છે. એને શ્રદ્ધા છે એટલે તો મહેનત કરે છે, નહીં તો મહેનત કરે જ નહીં. એટલે એનું મહેનત કરવાનું મન થાય છે એનું કારણ શ્રદ્ધા છે.
આજે શ્રી રામ જય રામની અખંડ ધૂન કેટલા લોકો બોલાવે છે. અખંડ એટલે ચાલુ ને ચાલુ વર્ષોથી, શું જોયું ત્યાં બધી સેફ્ટ હોય બોલવા વાળાની. અચ્છા, બે કલાક હું વાંચીશ, ચાર કલાક હું વાંચીશ, પણ અખંડિત ચોવીસે કલાક ચાર કઈ જગ્યાએ એ ચિત્રકૂટમાં કોઈ જગ્યાએ છે, ઘણી બધી જગ્યાએ છે અખંડ ધૂન. એટલે ચોવીસ કલાકની નહીં, સતત ચાલુ કેટલા વર્ષોથી. એટલે ત્યાં માણસ રજીસ્ટર કરાવે કે ભાઈ આ બે કલાક હું વાઈશ, આ બે કલાક હું વાઈશ, આ છ કલાક હું વાઈશ, આ બાર કલાક હું વાઈશ. એ કેવી શ્રદ્ધા, સમજાય છે? એટલે જગતમાં આવું બધું ચાલે, પણ એમાં કશું ખોટું નથી. ભલે મોક્ષ માર્ગને લાયક લેવા દેવા નથી, પણ સંસારમાં તો લોકોને હેલ્પ કરે છે, શ્રદ્ધાનું કારણ છે. પણ ખરાબ રસ્તે નો જાય, સારો રસ્તો તો ખરાબ. એટલે ગમે તેમ તો ધર્મમાં તો એને શ્રદ્ધા રહે છે, કોઈ કોઈને નુકસાન કરતા દુઃખ કરતા તો નહીં. અને બધા માસો પીપલ માટે આ જ માર્ગ હોય, બધા માટે વિજ્ઞાનનો માર્ગ. કોઈ કાળે તીર્થંકર હોય તોય ના હોય, એટલે એ તો શક્ય જ નથી. આ તો વિચારકો અને પુણ્યશાળીઓનો માર્ગ છે, વિચારકો અને પુણ્યશાળીઓ. વિચારક હોય પણ પુણ્ય ના હોય તો ભેગું જ ના થાય. એટલે જે વિચારકો છે અને પુણ્યશાળીઓ છે એના માટે આ વિજ્ઞાનનો માર્ગ છે. બાકી તો શ્રદ્ધાનો માર્ગ જ માસો પીપલ માટે હોય, અને એ જ લોકોને ફાવે, કારણ કે એમાં કરવાનું હોય. શું છે? અને તે ગમે એને, કારણ કે અનાદિકાળનો અભ્યાસ જ છે ને, એ કર્યા વગર થાય નહીં. સમજાય છે? એટલે આ વિજ્ઞાન જલ્દી સામાન્ય જીવોને પકડાય નહીં. વિચારક માણસ હોય ને એને ખબર પડે કે વિજ્ઞાન એટલે શું છે. વિજ્ઞાન એટલે ક્રિયા નહીં, વિજ્ઞાન એટલે દ્રષ્ટિ, કે જે દ્રષ્ટિને કારણે આ જગતના તમામ સંયોગો તમને સ્વયં સંચાલિત લાગે છે. કેવા લાગે છે? સ્વયં સંચાલિત, એટલે આપોઆપ ચાલનારા લાગે છે. પછી હું કરું છું, તે કરે છે, તેઓ કરે છે, દ્રષ્ટિ જ ના હોય, સ્વયં સંચાલિત. એટલે કવિરાજે પદ ગાયું છે ને, સ્વયં રમણ સમંદરના કોયડાના ખેલજો. સમંદર કેવું છે? સ્વયં રમણ, સ્વયં રમણ સમંદરના કોયડાના ખેલજો. કોયડાના શું છે? કોયડામાં ડૂબેલા ને મોઢે દીવેલજો. અતિશય સરળ મોક્ષ કળિયુગે લખેલજો. અતિશય સરળ મોક્ષ કળિયુગે લખેલું. એ અતિશય સરળ કેમ લખ્યું છે? કે આ વિજ્ઞાન સમજાય નહીતર બહુ અઘરો છે. આ કાળમાં જ બધા જ પ્રકારનો આ મોહ વાળો અને મોહ ઉતરી જાય એવો એ બે અનુભવો આ કાળમાં આસાનીથી જીવને થાય છે. બાકી સતયુગમાં તો મોહ વાળું જ વાતાવરણ, મો ઉતરે નહી જલ્દી. અત્યારે ચડીએ જાય ને પાછો ઉતરીએ જાય. એટલે અત્યારે આ મોક્ષ માર્ગે આગળ વધવું એના માટે આ શ્રેષ્ઠ માર્ગ છે. એટલે સરળ કહ્યું, શું કહ્યું? સરળ, અતિશય સરળ મોક્ષ કળિયુગે લખેલ છે. પણ એ તો જેને સમજાય, જેટલા ને સમજાય એનું કામ નીકળી જાય, ના સમજાય એના માટે પછી આ શુભાશુભ માર્ગ તરીકે કામ કરે. માર્ગ તો ચાલવાનું, દરેક જે પણ મહાન પુરુષો માર્ગ સ્થાપીને જાય એનો માર્ગ તો ચાલ્યા જ કરે. ભલે એનો મર્મ ખલાસ થઈ જાય પણ એનો લૌકિક વ્યવહાર તો રહે. એ લૌકિક વ્યવહાર એટલે પછી શુભાશુભ માર્ગ. એને સામાજિક ધર્મ કહેવાય. એ સામાજિક ધર્મનું બીજું નામ સાંપ્રદાયિક ધર્મ.
પણ સામાજિક ધર્મને સાંપ્રદાયિક કેમ કહેવાય? કે અમુક લોકો માને છે એટલે સામાજિક ધર્મમાં સંપ્રદાય છે. અહીંયા આગળ 10 લાખ માણસો હોય, 10 લાખ માણસમાંથી 1 લાખ જૈનો છે તો કે સંપ્રદાય, 2 લાખ વૈષ્ણવો છે તો કે સંપ્રદાય, 2 લાખ બ્રાહ્મણો છે તો કે સંપ્રદાય, 1 લાખ સ્વામિનારાયણ માનનાર સંપ્રદાય. સામાજિક માર્ગ જ છે પણ એનો એક સંપ્રદાય થઈ ગયો કે આ સંપ્રદાયવાળાને માને બીજા ના માનતા છે, એટલે સામાજિક માર્ગ પાછું કેવું થઈ ગયું? સંપ્રદાય. અને સંપ્રદાયના આધારે પછી ગાળ ઉચાલ્યા કરે. શું કીધું? એવું પછી સમય સમયે જેમ જેમ માણસો આવતા જાય, બદલાતા જાય, એમ બધું એમાં બધો ફેરફાર પણ થતો જાય. તત્વજ્ઞાન ના હોય પણ વ્યવહાર જ્ઞાન તો હોય ને, કાળને આધીન વ્યવહાર જ્ઞાન. એ બધા ધર્મો આમ જ ચાલે. વિજ્ઞાનની પરંપરા ના હોય, શરીર ના હોય, જ્ઞાનની પરંપરા હોય. કારણ કે રિચ્યુઅલ છે. વિજ્ઞાનની પરંપરા ના હોય કારણ કે બીજો અનુભવી થાય તારે ને. પૂછો ભાઈ, પૂછો. આશ્રમ સંવર બંધ નિજરા અને મોક્ષ એમ જ હોય. બધામાં એક જ સરખું સમજણ જુદી હોય. આશ્રવ પૂર્વક નિજરાથી બંધ છે ને સંવર પૂર્વક નિજરાથી મુક્ત છે. સમજણ જુદી હોય. શબ્દો આના જો આપણે એવું જરૂરી શબ્દો ગમે તે વાપરે, બધામાં મર્મ આવી જ જાય. દરેક ધર્મવાળા કે એક જ સરખા શબ્દ વાપરે એવું જરૂરી નથી. આજે ધ્યાનની પુસ્તક વાંચો તો બધા ધ્યાનની વાતો અલગ અલગ કરે અને બધી પુસ્તકોમાં વાત અલગ અલગ પ્રકારે લખી દે. દરેક વ્યક્તિ એમ કે આ ધ્યાન શ્રેષ્ઠ છે, આ ધ્યાન શ્રેષ્ઠ છે, આ ધ્યાન શ્રેષ્ઠ છે, એમ જ લખે ને કે અમારા ગુરુજી ધ્યાન કરાવે છે શ્રેષ્ઠ છે. પેલા કે અમારા ગુરુજી ધ્યાન કરાવે છે શ્રેષ્ઠ છે, પેલા કે અમારા ગુરુજી ધ્યાન કરાવે, બધાને એમ જ હોય. એટલે આમાં શ્રેષ્ઠ કે ના શ્રેષ્ઠ એવું હોતું નથી. પણ પ્રત્યક્ષ હોય તો તમને માર્ગદર્શન મળે, પરોક્ષમાં માર્ગદર્શન ના મળે. એટલો ફેર પડે. જીવન હોય ને, જીવન ઇતિહાસ હોય ને, તો ઇતિહાસની અંદર બધા પુરાવા હોય. સ્ટોરીમાં પુરાવા ના હોય પછી કલ્પના જ હોય. શિવજી માને ઉપરવાય ને પૂછ કે શિવજીના બધા શંભુ એવી રીતે શિવલિંગ થયા છે, એ શું 12 જ્યોતિર્લિંગ બધું? એ તો બધી સ્થાપના છે. સ્થાપના 12 જ્યોતિર્લિંગની સ્થાપના શિવજીએ નથી કરી, એ જે તે સમયના ધર્મગુરુએ કરી છે. હિન્દુ ધર્મની સ્થાપના કરી શિવે થોડી કરી છે.
પણ એ 12 જ્યોતિર્લિંગની સ્થાપના એવી રીતે કરી. એવી રીતે આપણા રામકૃષ્ણ પરમહંસે ચાર મઠની સ્થાપના કરી. એટલે આવી રીતે બધું સ્થાપના થતી હોય સમયસર. એ ધર્મનો આશય છે. આપણે જાત્રાના સ્થળે જઈએ છીએ ત્યાં એકદમ વાતાવરણ અલગ લાગે છે, એનું શું કારણ? વાતાવરણ બદલાય છે એટલે બદલાય. કોકવાર જઈએ તીર્થધામ હોય, લોકોના ભાવ સારા હોય એટલે ફેર તો પણ તેથી કઈ બહુ મોટો ફેરફાર થઈ જાય એવું ના માનવું. અંતે બધું શ્રદ્ધાનો જ વિષય છે. શું છે? આપણે અહીંથી હજારો રૂપિયા ખર્ચે અને આ સ્વામિનારાયણ ભગવાન ક્યાં થઈ ગયા? છપૈયા, ઉત્તર પ્રદેશમાં આવ્યું છપૈયા, એમની જન્મભૂમિ. આજે ગામના એકે લોકો માનતા નથી ને આજે દુઃખી છે, ગરીબ છે, અભણ છે, ગામમાં પાકા મકાને નથી. એટલે આપણે ભૂમિની વાત કરીએ પણ શું કરવાનું? આ શ્રદ્ધાની વસ્તુ છે. પાલિતાણા તીર્થ આપણે જૈનનું મોટામાં મોટું તીર્થ કહેવાય પણ લોકો તો ગરીબ છે. જે માણસો મજૂરો છે એની નીતિ ખોટી છે. ના ના, ખોટી છે કે સાચી છે એની વાત જવા દો, પણ આપણે જે વાત કરવા માંગીએ છીએ કે વાતાવરણની અસર એનો જવાબ આપું છું. આપણે તીર્થસ્થાન તો કલાક બે દિવસ માટે ચાય પણ લોકો તો જન્મ્યા ત્યાં છે તો અસર ના થાય? નહીં, અસર ઈ બેન કે સી વાત બરાબર છે, પણ આપણે આપણા ભાવ ઉમંગ થી ગયા હોય અને એને જ્ઞાન દર્યા હોય. એટલે હું એ જ કહેવા માંગુ છું કે અંતે પાછું સેન્ટર પોઈન્ટ તમારા ઉપર આવ્યું ને, સ્થાન ઉપર ના આવ્યું ને. એમને એવું કીધું કે ત્યાં સ્થાનમાં રહી આપણને શું પ્રભાવ પડે છે તેનો જવાબ તો ના મળ્યો ને. આપણા ભાવ ઉપર એટલે આપણા ઉપર આવ્યું ને, એકલો તો અહીંયા થયો ને. તો હું આ તો કહું છું કે આપણા ઉપર આધારિત છે આપણા ભાવ ઉમંગ થી. જો સ્થાનને આધારે અસર થતી હોય તો ત્યારે જ વધારે થવી જોઈએ. આપણે એમ માનીએ કે ભાઈ આપણે આ તિરુપતિ બાલાજી જૈન આ હિન્દુઓનું મોટામાં મોટું તીર્થ જ્યાં રોજના લાખો માણસો દર્શન કરવા જતા હશે ને, પૈસાના ભેટ દાન બધું આપતા હશે, રોજની વાત કરું છું, અને લોકોની શ્રદ્ધા પૂરી થતી હશે કે નહીં થતી હોય પણ લોકો માને તો છે જ, પણ એ આપણી માન્યતા છે કે હું વર્ષમાં દર વર્ષે હું દર્શન કરવા જાઉં છું અને મારી માન્યતા પૂરી થાય છે અથવા તો 10 માંથી 5 પૂરી થાય છે, પણ એ મારી માન્યતા છે. પણ એ આપણે વર્ષમાં એક વાર જઈએ એની વાત છે, એને માન્યતા મારી છે એનો પ્રશ્ન છે. પણ પૂજારીઓ કે છે અમે તો 24 કલાક ત્યાં છીએ તોય અમારે માગવી પડે છે. ના સમજાય. હવે જો મંદિરનું ને મૂર્તિનો પ્રભાવ હોય તો પહેલા તો સુખી પૂજારીઓ થાય કે તમે થાવ? ફરી પાછી વાત આવી આસ્થાની, એટલે આસ્થાની એટલે મારી વાત આવી ને, મંદિર ને મૂર્તિ ના આવી ને. આપણો પ્રશ્ન છે કે મંદિર ને મૂર્તિ નો પ્રભાવ શું પડે છે, તો એ તો જવાબ પાછો નીકળતો નથી ને. પછી સ્થળ ગમે તે હોય, પ્રશ્ન સ્થળ નો, પ્રશ્ન પાછો ક્યાં છે? આપણી આસ્થા નો, આપણા ભાવ નો જ છે. તો એ તો મેં કીધું, તમારી આસ્થા હોય તો ઘરમાં મંદિર છે અને તમારી આસ્થા ના હોય તો મંદિર માં ઘર છે. ઘર એટલે સંસાર. એ આસ્થા નો પ્રશ્ન તો આપણો જ પોતાનો છે, એમાં સ્થાન ઇમ્પોર્ટન્ટ નથી. સમર શેખર માં બિહારમાં 20 તીર્થંકરો
એટલે દરેક વસ્તુને એક ધાર્મિક દ્રષ્ટિએ મહત્વ આપવામાં આવે. મહાવીર ભગવાન બહુ અસાધના કરે છે એટલે મહાવીર ભગવાને ત્યાં ચોમાસા ઘણા કર્યા ને, બહુ પથ્થર બધું બહુ કર્યું. એ તો બધી વાતો બધી આવે. હવે આપણે કહીએ કે ભાઈ મહાવીર ભગવાનના થઈ ગયા, પણ કહે તો 2600 વર્ષ થઈ ગયા, હજુ એનું જ ચાલ્યા કરે. બધા એના એક જન્મ કરે છે, 2600 વર્ષનું આયુષ્ય હોય છે બધાનું. એ પહેલાં તો 25 પેઢીઓ થઈ ગઈ, 50 પેઢી થઈ ગઈ. એક માન્યતા છે. શું છે? એક માન્યતા છે, પણ એ સાચું નથી. આ બધી માન્યતાઓ છે. 50 પેઢી સુધી હજી ચાલે નહીં અસર. મારે મારા કર્મ ભોગવવાના છે કે મહાવીરના આધારે મારા કર્મ ભોગવવાના છે? એમને પણ હું સિદ્ધાંત કહું છું કે બિહારની વાત કરો, ઉત્તર પ્રદેશની વાત કરો, કે ગુજરાતની વાત કરો, મારે મારા કર્મ ભોગવવાના છે કે બીજાના આધારે મારે ભોગવવાના છે? તો પછી રામ ભગવાન જ્યાં મનમાં ફર્યા અને દુઃખી થઈ ગયા, એમાં મારો જન્મ થયો તો મને દુઃખ છે? શું મળે? મેં કયો ગુનો કર્યો તો મને દુઃખ મળે? બોલતા નથી બધા. રામને દુઃખ મળી હતી કે આ મારા જન્મ થયા તો મને દુઃખ મળે? કેમ છું કે રામને દુઃખ મળે છે તો મારે શું લેવા દેવા? એમ પૂછું છું. મારો જન્મ મારા હિસાબથી થયો ને રામને ત્યાં આવું પડ્યું એમના હિસાબથી, એમાં મારા હિસાબને એમના હાથે મેર ક્યાં બે છે? એટલે આ બધી કાલ્પનિક વાતો છે. બીજી કેવી છે? કાલ્પનિક વાતો છે. આ બધી શ્રદ્ધાની વાત કહેવાય. કેવી કહેવાય? શ્રદ્ધા. એ શ્રદ્ધા, બધા ધર્મો શ્રદ્ધા ઉપર જ ચાલે, સર્પ ઉપર ચાલે, આવી બધી ધાર્મિક કહાનીઓ ઉપર જ ચાલે, અને તો જ ધર્મ ચાલે ને ભાઈ. સાચું કે તો ચાલે. શું કે મારો જન્મ પુષ્ટિ માર્ગમાં થયો, તેમાં શું કે મુક્તિ તો માંગવાની જ નહીં. એ એવી રીતે કે ભગવાનની સેવા, કે તું ભગવાન ને હું તારો સેવક કરી. પછી એ લોકો મેં કીધું ક્યાં સુધી એવી રીતે ચાલે? અને જે આપણને દુઃખ આવે છે જ્યારે સંસારમાં, ત્યારે ભગવાન, ત્યારે પછી કેટલું તમને દુઃખ થાય છે કે મને આવું થયું? અને કૃષ્ણ ભગવાન ત્યાં આપણને દુઃખ નથી જ આપતા, આપણા કર્મ આપે છે, આપણે જ કહીએ છીએ. તો પછી આ બધું જોઈને આપણને એમ ના થાય કે હું પણ એ જ થઈ જાઉં, તારામાં જ લીન થઈ જાઉં? મુક્તિ એટલે એ રીતે જ ને, કે હું તારામાં લીન થઈ જાઉં. તો એ લોકો બધા એમ કે નહીં, એ ના જોઈએ કારણ. પછી એ કંઈ ને કંઈ ચાલતું જોઈએ જીવનમાં. ત્રણ તમે સાંધો તો તે તૂટે, એટલે કંઈ ને કંઈ ચાલવાનું જ. મેં તો એટલે જ મને મોક્ષ જોઈએ છે. એ લોકો કે આપણામાં મોક્ષ હોય જ નહીં. મેં તો નહીં, મને એટલે મોક્ષ જોઈએ છે કારણ. કે કેટલા સુધી તમે આ રીતે કર્યા જ કરશો? બધે બધે આ બધું ધર્મો બધા સ્વાર્થી થઈ ગયા. શું થઈ ગયા? ધર્મો બધા સ્વાર્થી થઈ ગયા. સ્વાર્થી થઈ ગયા એટલે ધર્મો, ધર્મો અને ધર્મગુરુઓ અને ધાર્મિક સંસ્થાઓ પોતાના સંસ્થાના હિત માટે એમના ફોલોઅર્સને મિસગાઈડ કરે. શું કરે? પણ ફોલોઅર્સને એવું લાગે કે અમને ગાઈડ કરે છે. કારણ કે ફોલોઅર્સ તો શું કરે? જે ભાઈ ગુરુ કે એ પ્રમાણે કરવાનું, સમજાય છે? એની પાસે એવી સૂઝબૂઝ નથી કે આ બરાબર છે કે નથી, એટલે શ્રદ્ધાથી એ ફોલો કરે છે. પછી હું ગીતાનો, તમે જેમ કહો ને ગીતામાં જ્ઞાન આપેલું અર્જુનને, એ તો હું એ લોકોને કહું કે કૃષ્ણ ભગવાન એવી રીતે છે અર્જુનને કીધું ને, એણે લાખો ને માર્યા તો બી મોક્ષે ગયા ને, કારણ એવી રીતે બધું સમજાવું. પછી એ લોકો બધું કહેતા હોય ને, હું તો ભાઈ તમે એવી રીતે કહો ને કે રામ ભગવાનને જેટલા દુઃખ પડે છે એટલા તો આપણને નથી ને. પછી એ લોકોને એવી રીતે કહું, બધા મારાથી મોટા જ છે, હું સૌથી નાની અને હું જ અહીંયા, બધા બોમ્બે છે, એટલે કંઈ ને કંઈ વાત ચાલતી હોય ને, તો મારાથી મોટી બેન છે એને થોડા બધા પ્રોબ્લેમ ચાલે છે. કારણ હું કહું આપણા જ, આપણા જ બધા છે, આપણને જ ભોગવવું પડશે, પડશે એમ કરીને. એટલે એને પછી અમારા બધા એને ફોરવર્ડ કરું એને કે તું સાંભળ કરને, એટલે એને ખ્યાલ આવે કે હા મને કે હા મોકલ, તો જે આપણું મન અસ્થિર હોય તો થોડું શાંત થાય કે નહીં આપણા કર્મ આપણને ભોગવવાના છે કરીને. ને અત્યારમાં કડવીમાં એ જ કહે ને કે છોકરાઓ જ આપણું નથી સાંભળતા, એટલે પહેલા દુઃખ તો ત્યાં જ થાય છે. બધી માન્યતાઓ છે કે આપણે એના બધા લાડ પૂરા કર્યા. મેં તો કીધું કે આ બધી માન્યતાઓ છે, આ બધી રિલેટિવ સત્ય છે. પણ રિલેટિવ સત્યની અંદર અતિ રાગ હોવાથી, બીજું શું છે કે આ કળિયુગ છે ને, કળિયુગ એટલે શું, સતયુગ એટલે શું, સુખ આપવું બીજાને, એમ નામ સતયુગ.
કળિયુગ એટલે સુખ બીજા પાસેથી લેવું એમ નામ સાચી કળિયુગ મને બીજા પાસેથી અપેક્ષા છે સુખની. હવે અપેક્ષા કાયમ માટે પૂરી થાય ખ્યાલ આવી ગયો એટલે અવેર બંધાય. એટલે કળિયુગ આવી રીતે સતયુગમાં હું કેમ બીજાને હેલ્પ કરું, હું કેમ બીજાને કામમાં આવું, હું કેમ બીજાની સેવા કરું, આવું બધાને હોય, એક વ્યક્તિ બધાને હોય એ સતયુગ કહેવાય. માનવોની વિચારધારા ને કળિયુગ એટલે મને શું લાભ થશે, મને શું ફાયદો થશે, ગમે તે વ્યક્તિ કે સંજોગોમાં બસ આટલી જ. એટલે એ વસ્તુ તો કાયમ માટે ટકે નહીં. કાળ ને આધારે આ બધું છે ને આ બધું અપેક્ષા ને કારણે આ બધા માણસો છેતરાઈ જાય સંસારમાં છેતરાય ને ધર્મમાં છેતરાય. કારણ કે સુખની અપેક્ષા શું છે, સુખની અપેક્ષા. તમે કહો છો કે બધા જીવ સુખ જ ખોડે છે એટલે સુખની અપેક્ષા છે. પણ સુખની અપેક્ષા ખોળવાની નથી, સમજવાની છે. પણ અજ્ઞાન છે ત્યાં સુધી ખોળ્યા કરે છે. જ્ઞાન છે ત્યારે ખ્યાલ આવ્યો કે સુખ એ તો મારો સ્વભાવ છે, ખોળવાની વસ્તુ જ્ઞાન થાય ત્યાં સુધી ખોળ્યા કરે ને ભટક્યા કરે અપેક્ષાઓ છે. કશું ના સમજાય એટલે પછી જ્યોતિષ પાસે જાય કે ભુવા પાસે જાય કે જંતર મંતર કરી આપે, લીંબુ દોરા ધ્વગા કરી આપે. પોતાને પોતાના ઉપર વિશ્વાસ નથી. શું કળિયુગ કળિયુગ છે અને કળિયુગની અંદર એવી માન્યતાઓ છે, કર્મો એવા એવા ગાઢ બનાવ્યા છે ને એવા ટિપિકલ બનાવ્યા છે કર્મો બધા કરીને આવ્યા છે બધા, એનો કોઈ ઉકેલ જ ના આવે છે. સ્થૂળ ઉકેલ ના આવે, ઉકેલ એનો ખાલી એક જ હોય, સમય. શું હોય બીજો કોઈ બહાર ઉકેલ નો હોય? એવા ગુચવાળા વાળા કર્મો કરીને આવ્યા છે ને બધા. અને આ બધી રમતો બધી બિલીફ ની છે બધી. શું છે બાકી તકે શરીર બી આપણું નથી, આત્માને ઓળખવું છે એ પુષ્ટિમાર્ગમાં. પુષ્ટિમાર્ગ લાલાની સેવા, પછી અપ્રસમાં જ રહેવાનું, કોઈને એ નહીં કરવાનું, બધું જ કરતા હતા, એની જોડ્યા હતા. પછી જેમ જેમ સમય એ થયું તો પોતે બધું છોડી દેતી હતી કે નહીં હવે નહીં ચાલે, બહુ એના છોકરાઓ પાસે તો ખાલી રોજનો કંકાસ ને એવું શું કામ કરને. એટલે પોતાને બધું પછી હું એને પૂછું કે ભગવાન કેવી રીતે મળે, તો કે આપણે અંદર જ છે, ખાલી બંનેની વચ્ચે એવી રીતે પડદો છે કે આપણે આમ છીએ ને ભગવાન આપણાથી આવે છે, ખાલી એ પડી જાય તો તું ઓળખી શકે એવો એવી રીતે બહુ કહેતા હતા એમ કરીને. ને એક જીવ જીવ છે એ જ શિવ થાય, એ એક બે વસ્તુ ને શરીર આપણું નથી એ બહુ બોલતા હતા. કર્મ બંધાય, કર્મ જયારે આપણા બંધાય ત્યારે એને પ્રયોગ શક્ય. પછી કર્મ સત્તામાં આવે અને કર્મ બંધાય ત્યારે મિશ્ર સાથે, અને કર્મ ઉકલે ત્યારે મિશ્ર સાથે. બંધાય ત્યારે પ્રયોગશા, સત્તામાં હોય ત્યારે મિશ્ર સા, અને ઉકલે ત્યારે મિશ્ર સા. મિશ્ર એટલે છૂટા પડવું, વિસર્જન થવું. પ્રયોગશા એટલે કર્મ બંધાવવાની પ્રક્રિયા. જે જેવો ભાવ કરશે એવા કર્મ બંધાશે. ભાવ એ એક જાતનો દરેકનો વ્યક્તિગત પ્રયોગ છે. શું છે? ક્રિયા એક જ સરખી હોય પણ બધાના ભાવ, એટલે ભાવ એ પ્રયોગ કહેવાય. શું કહેવાય? ભાવ એ ક્રિયા નથી, પ્રયોગ છે. એ ક્રિયામાં તમારા ભાવ શું છે એ વ્યક્તિગત વસ્તુ છે. એ પ્રયોગને આધારે કર્મ બંધાય, અને પછી એ કર્મ સત્તામાં રહે ત્યારે મિશ્ર કહેવાય. જળ ચેતન બે મિશ્ર, ભાવ અને આત્માનો પ્રકાશ એ બેનું મિશ્રણ એટલે મિશ્ર ચેતન કહેવાય.
અને ઉકલે ત્યારે વિશ્રસા, ઉકલે ત્યારે વિશ્રસા, વિશ્રસા એટલે પરમાણુ પાછા છૂટા પડી ગયા, એટલે વિશ્રસા શુદ્ધ શુદ્ધ થઈ જાય, શુદ્ધ કહેવાય. ભાવ કરીએ છીએ, કર્મ કહેવાય, ક્રિયા કરીએ છીએ એને કર્મ ના કહેવાય, ક્રિયા કરીએ છીએ એને કર્મ ફળ કહેવાય, અને ભાવ કરીએ એને કર્મ કહેવાય. કર્મ ફળ, કર્મ એટલે એક્ઝામ, ને કર્મ ફળ એટલે રિઝલ્ટ. એક્ઝામ વગર રિઝલ્ટ ના હોય, કર્મ વગર કર્મ ફળ. આમાં અઘરું ક્યાં છે? પણ આપણે ભણ્યા છે જોઉં છું તો પછી બધું ગોળ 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 ભણ્યા છે બધું, બધાના શબ્દોમાં બધું ખબર છે પણ સમજણ પડતી, કારણ કે સમજ્યા છે બધું ગોળ ગોળ ને તાળો ના મળે. સીધી વાત છે પણ સીધી વાત સિદ્ધાંતથી ના સમજ્યા, શ્રદ્ધાથી સમજ્યા એટલે ગોળ ગોળ લાગે. તત્વજ્ઞાન ગોળ ગોળ નથી. દ્રવ્ય ગુણને પર્યાય એટલે આ અવસ્થાનો નાનામાં નાનો ભાગ એને પર્યાય કહેવાય. અને સમય સાર માં પર્યાય બહુ આવે, સમજાય નહી પણ સમજાય. તમામ પ્રકારનો પુરુષાર્થ એ પ્રતિષ્ઠિત આત્માનો સ્વભાવ છે. તમામ પ્રકારનો પુરુષાર્થ, કોઈ પણ પ્રકારનો, અજ્ઞાનીનો પુરુષાર્થ હોય કે જ્ઞાનીનો પુરુષાર્થ હોય કે તીર્થંકરનો આગલા અવતારનો પુરુષાર્થ હોય, બધું પ્રતિષ્ઠિત આત્મા જ કરે. પુરુષાર્થ માત્ર એ કરે, કોઈ પણ પ્રકારનો, અજ્ઞાનનો તે કરે ને જ્ઞાનનો તે કરે. પુરુષાર્થ કરવાની સત્તા જ એની પાસે છે, બીજા નથી, શરીર પાસે નથી, આત્મા પાસે. શરીર એ કર્મ ભોગવવાનું સાધન છે અને આત્મા છે એ સંપૂર્ણ સમર્થ સ્વતંત્ર છે, એટલે એને પુરુષાર્થની જરૂર નથી. એટલે પુરુષાર્થની કોઈ પણ વાત આવે તો એક જ જગ્યાએ લાગુ પડે, પ્રતિષ્ઠિત આત્મા, કારણ કે બીજા કોઈનો સ્વભાવ જ નથી. તો પછી દેહ અને આત્માનો સ્વભાવ જ નથી, શું કરશો? આવી વાતો કોઈ કરતું નથી ને આપણને ખબર નથી પડતી. કોઈ વસ્તુ, ત્રણ વસ્તુ છૂટી પાડતું જ નથી પછી. એટલે દાદા ભગવાનની શોધખોળ છે પ્રતિષ્ઠિત આત્મા. અહંકાર જ પ્રતિષ્ઠિત આત્મા. હા, અહંકાર છે પણ એમને એનું એપ્રોપ્રિએટ નામ આપ્યું પ્રતિષ્ઠિત આત્મા. પ્રતિષ્ઠિત આત્મા એટલે જેવી પ્રતિષ્ઠા કરે છે એવું એને ફળ મળે છે, એટલે એને પ્રતિષ્ઠિત આત્મા કહો. આજે હું જેવા ભાવ કરું છું એ પ્રતિષ્ઠિત, એ પ્રતિષ્ઠા જ છે ને, એટલે એને પ્રતિષ્ઠિત આત્મા કહો. પ્રતિષ્ઠા કરનાર મૂળ આત્મા તો પ્રતિષ્ઠા કરે નહીં ને. આ પ્રકૃતિ છે એ પોતે પ્રતિષ્ઠા કરી શકે એમ નહીં, કારણ કે કરેલી પ્રતિષ્ઠાને ભોગવવા માટે છે આ પ્રતિષ્ઠા કરવા માટે. આ પ્રતિષ્ઠા કરેલી છે એને
ઉકેલવા માટે છે. એટલે હવે આજે જીવતી પ્રતિષ્ઠા કોણ કરી શકે? પ્રતિષ્ઠિત આત્મા. ને જીવતી પ્રતિષ્ઠા એટલે આજનો પુરુષાર્થ કહેવાય. શું કહેવાય? પછી એ જ્ઞાન રૂપે હોય કે અજ્ઞાન રૂપે હોય, એ સંસાર માર્ગે હોય કે મોક્ષ માર્ગે હોય, પણ પ્રતિષ્ઠિત આત્માનું કામ જ પ્રતિષ્ઠા કરવાનું છે. એટલે તૈનેના રોલ કેવા છે? આત્માનો રોલ છે પ્રકાશક, અને પ્રકૃતિનો રોલ છે કર્મ ભોગવવાનો, અને પ્રતિષ્ઠા આત્માનો રોલ છે નવું સર્જન કરવાનું. નવું સર્જન કહો, પુરુષાર્થ કહો, એક્ઝામ કહો, ભાવ કહો, નિશ્ચય કહો, બધું એરેન્જ કરવાનું, અનુભવ કહો, દર્શન કહો, એ બધું એનામાં આવે. જે પુરુષાર્થ અને અનુભવ રૂપે છે બધું એમાં આવે, જે માત્ર પરિણામ રૂપે છે તે પ્રકૃતિમાં આવે, અને જે માત્ર સ્વભાવ રૂપે છે તે આત્મામાં આવે. એ તૈરીના ખાના કેવા છે? જુદા છે. પણ આ ના સમજાવવાથી બધું ગોળ ગોળ થઈ જાય છે. પછી આ નથી સમજાતું એટલે તો તું સાયન્સ ના સમજાયું, એટલે તો આ બધી શ્રદ્ધાની વાતો શરૂ થઈ ગઈ ને. એ તો સમજવું હોય તો આપણે એના સંજોગો ભેગા થાય આપણને, પણ એટલે નક્કી કરવું પડે ને. આપણે નક્કી તો છે જ, પણ તોય ગોટાળા થઈ જાય, તન્મયકર થઈ જાય. ધીમે ધીમે નક્કી કરેલો સંજોગો આવશે ધીમે ધીમે. વિજ્ઞાન સાંભળવું, સમજવું, ઉપયોગ કરવો, અનુભવવું, એમ એની પ્રક્રિયામાં જ રહેવું અંદર. એમ કરતાં કરતાં વિજ્ઞાનની દ્રષ્ટિ ગાઢ થતી જાય. કેવી થતી જાય? નહીં તો વ્યવહાર દ્રષ્ટિ જ હોય, વિજ્ઞાનની દ્રષ્ટિ હોય જ નહીં, વ્યવહારની જ દ્રષ્ટિ હોય. એમાં કે તમારો વાંક છે એવું નથી કહેતા, બધાને આવું હોય. દ્રષ્ટિ મેં આગળ બી વાત કરી કે દ્રષ્ટિમાં વિજ્ઞાન હોવું જોઈએ. શું કીધું? અને હૃદયમાં વ્યવહાર હોય. વ્યવહાર તો હંમેશા વ્યવહાર એટલે જ ઉદય કર્મ. વ્યવહાર એટલે આપણે જેને વ્યવહાર શબ્દ બોલીએ છીએ, વ્યવહાર એટલે શું? વીટેલો ઉકલે છે એનું નામ વ્યવહાર. વીટેલું ઉકલે છે એ નામ વ્યવહાર. હવે વ્યવહાર દ્રષ્ટિ એટલે શું? કે નવો સંસાર બાંધીએ છીએ એને વ્યવહાર દ્રષ્ટિ કહેવાય. એ કઈ રીતે? અને નિશ્ચય દ્રષ્ટિ એટલે શું? કે નવો મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક ભાવ કરીએ છીએ, નિશ્ચય દ્રષ્ટિ. એ દ્રષ્ટિ જુદી વસ્તુ છે અને વ્યવહાર જુદી વસ્તુ. વ્યવહાર એટલે વીટેલો ઉકલે છે એમ નામ જ વ્યવહાર કહેવાય. એટલે વ્યવહારમાં આપણે કંઈ કરવાનું નથી, વીટેલું ઉકલે છે. એ ભાવ, એ પ્રતિષ્ઠિત આત્માનો સવાલ છે, એ મન વચન કાયાનો સવાલ નથી. એ ભાગ જ જુદો છે. વીટાવાળો ભાગ છે અને આજના મન વચન કાયા હાથે કોઈ લેવા દેવા નથી. એટલે પ્રશ્ન આજનો નથી. હવે મારે કેવું લાઈફ જીવવું છે એ તમારો નવો સંસારી ભાવ થયો, એટલે કે સંસારી દ્રષ્ટિ અથવા વ્યવહાર દ્રષ્ટિ. બે દ્રષ્ટિ, એક વ્યવહાર દ્રષ્ટિ અને બીજી નિશ્ચય દ્રષ્ટિ. આ લોકોએ વ્યવહાર દ્રષ્ટિ, નિશ્ચય દ્રષ્ટિ જે દાદા ભગવાને આપી ને બે, એ દ્રષ્ટિ સમજ્યા નહીં. વ્યવહાર દ્રષ્ટિ એટલે રિલેટિવ સત્ય, અને નિશ્ચય દ્રષ્ટિ એટલે સનાતન સત્ય. હવે આ બે દ્રષ્ટિ સાથે રાખવાનો મતલબ શું છે? કે વ્યવહાર દ્રષ્ટિ એટલે ઉભરતો, અને નિશ્ચય દ્રષ્ટિ એટલે પુરુષાર્થ. વ્યવહાર દ્રષ્ટિ એટલે ખોટું નહીં, ઉકલતો, અને નિશ્ચય દ્રષ્ટિ એટલે પુરુષાર્થ, એટલે મારું ધ્યેય, મારું ગોલ. સમજાય છે? સમજાય છે? આ બે દ્રષ્ટિ જુદી રાખવાની. યાદ કેવા થઈ જશે જ્ઞાન લીધા પછી કર્મ ના બંધાય તો પછી પુરુષાર્થ કેમ કરવાનો? મોક્ષ જવાનું છે. કર્મ નહીં બંધાય એટલે, કર્મ ના બંધાય અને જૂના કર્મ પતી જાય. એક સાંભળો પેલા, તમે બોલી લીધું બરાબર છે, હું કહું છું સાંભળો ખાલી. આપણને જ્ઞાન લીધા પછી કર્મ ના બંધાય,
તમે ભૂલ્યા ને કોષ કે કર્મ ગુજરાતી ઇંગ્લિશ આપણે એકનું કઈ સમજો. હવે જો નવા કર્મ ના બંધાય ને જોરા કર્મ પતી જાય તો માણસ ક્યાં જાય? મોક્ષમાં. એમને કહેવાતું ને મોક્ષમાં. તો પછી પુરુષાર્થ ક્યાં રહ્યો? હવે જે આવી રહ્યા છે એનો પુરુષાર્થ કરવાનો. જે પેલાના આવી રહ્યા ડિસ્ચાર્જ થઈ રહ્યા છે, ડિસ્ચાર્જમાં આપણે કઈ કરવાનું છે કે ફરજિયાત છે? કર્મ બંધાય એટલે નવા જ કહેવાય, જૂના ના કહેવાય. શું કહેવાય? જૂના કર્મ બંધાયા કહેવાય કે ઉગલે કહેવાય? જૂના કર્મ બાંધ્યા હતા એ અત્યારે ઉકલે કે બંધાય કહેવાય? તો હું ઉકળવાનો પ્રશ્ન ક્યાં પૂછી છે? આપણે હું તો બંધાવા નહીં, પણ નવા કર્મો બંધાય નહીં એવું જો આપણે સ્ટેટમેન્ટ લઈએ તો પછી પુરુષાર્થની ક્યાં જરૂર છે? જૂના તો ઉકળવાના છે ને, એ બાંધીએ છે ક્યાં આપણે? મહાવીરને જૂના ઉકલ્યા, ઋષભદેવને જૂના ઉકલ્યા, ઉકળવામાં પ્રશ્ન ક્યાં છે? પ્રશ્ન બંધાવામાં જ છે ને. ફળ જેનું આવશે, ઉકલે જેનું આવે છે, બંધાય એનું આવે? તો નવા તો બંધાતા નથી, તો પછી પુરુષાર્થની ક્યાં જરૂર છે? જૂના તો ઉકલવાના એ કોને ના હોય? તીર્થંકરને હોય કે ના હોય? પછી પ્રશ્ન ક્યાં આવ્યો? જો નવા કર્મો બંધાતા જ ના હોય તો પછી પુરુષાર્થની જરૂર જ ક્યાં છે? જૂના તો બધાને ફરજિયાત છે. પણ આ બધી મોટામાં મોટી ભ્રાંતિઓ છે. મૂળ જ્ઞાન લીધા પછી સમજવાની જરૂર છે. જ્ઞાની પુરુષ દાદા ભગવાનને વાત કરી એ સાચી છે, પણ એ સાચી ક્યારે? એની પાસે આપણું સાયન્ટિફિક રીઝન હોય તો. અમારા મહાત્માઓને જ્ઞાન લીધા પછી કર્મ ના બંધાય એ ક્યારે ના બંધાય? અમારી આજ્ઞા પાડે તો. આજ્ઞા ના પાડે તમે જવાબદાર છો. મહાવીરે દીક્ષા આપે ત્યારે કે એગો મેં સાસો પા બધાને બોલાવે છે, અને આ જે હું બોલાવું છું એને સિન્સિયર રહો છો તો કેવળ જ્ઞાન પામીને મોક્ષે જશો. પણ તમે ના પાડો તો, તમે ના સમજો તો એ તમારી જવાબદારી છે ને. હવે મહાવીર શું કરે? મહાવીરની વાત થોડી ખોટી છે, મહાવીરની વાત 100% સાચી છે, ખ્યાલ આવી ગયો ને? પણ એમને કીધેલી વાત પ્રમાણે તમે સિન્સિયર રહો તો. એમ જ્ઞાની પુરુષ દાદા ભગવાનની વાત કરી કે મહાત્માને કર્મ ના બંધાય વાત સાચી છે, પણ એ જ્ઞાનમાં આજ્ઞામાં રહે તો. આજ્ઞામાં ના રહે તો જવાબદાર જ છે ને. આપણને ટીચર શું કહે કે ભાઈ હું જે ભણાવું છું એ બધું સિન્સિયરલી ભણો તો તમને 100 માંથી 100 માર્ક આવશે. હવે ટીચરે ખોટું કીધું? હવે જેને 100 માંથી 5 માર્ક આવે એના માટે ટીચર ખોટા ને? કારણ કે ભણાયું તો એમને જ છે. ધ્યાનમાં ના દે રાખો તો 5 માર્ક આવશે એવું ટીચર કે? ટીચર ને તો આવું જ કેવું પડે. ટીચર ની વાત કેવી હોય? હંમેશા પોઝિટિવ હોય. પછી આપણે સમજવાનું. એમ જ્ઞાની પુરુષ કે ભાઈ મારી આજ્ઞામાં રહેશો તો તમને કર્મ નહીં બંધાય વાત સાચી છે. એ 100% વાત સાચી છે, પણ આજ્ઞામાં ના રહો તો એનો જવાબ એ ના બોલી. આપણે સમજવાનું હોય એ કોને સમજવાનું? આપણે સમજવાનું હોય એ આપણને એવું કે. એટલે આ સમજવાનું છે આપણે. પોતાની આ વિજ્ઞાન, આ જ્ઞાન વિજ્ઞાન સ્વરૂપે યથાર્થ સમજાય નહીં ત્યાં સુધી એ બધી રીતે જવાબદાર છે. બધી રીતે જવાબદાર છે, સમજાય છે? પણ જેટલું જેટલું સમજાય એટલું જવાબદારીમાંથી કશું. એક વસ્તુ ધ્યાન રાખવાની, સનાતન સિદ્ધાંત એવું કહે છે કે એક વ્યક્તિ બીજા વ્યક્તિનું કોઈ પણ પ્રકારનું કર્મ ઉડાડી શકે નહીં.
અને બાંધી શકે નહીં એના વતી પાછો, બાંધી ના શકે માટે ઉડાડી શકે નહીં. હું તમારી ભક્ત કર તમારા વતી કર્મ બાંધી શકું નહીં તો તમારા વતી હું ઉડાડી પણ શકું નહીં. હું તમને બાંધવાનું કે ઉડાડવાનું જ્ઞાન આપી શકું, કર્મ કેવી રીતે બંધાય એનું જ્ઞાન આપી શકું અને કર્મથી કેવી રીતે મુક્ત થઈ શકું એનું જ્ઞાન આપી શકું. પણ પુરુષાર્થ કોને કરવાનો? હવે જો મહાવીર આપણા વતી પુરુષાર્થ કરતા હોય અને આપણો મોક્ષ સચો હોય તો તો આખો સિદ્ધાંત જ ખોટો પડે. તો તો પછી સ્વ પુરુષાર્થ કરાશે કે પછી મહાવીર તમને 0 થી 100% સુધીના તમામ કર્મોને કઈ રીતે ડિમોલિશ કરવા એનું જ્ઞાન આપે, દ્રષ્ટિ આપે અને માર્ગ આપે. પણ ફોલો કોને કરવાનો? આપણે કરવાનું. જો ફોલો જ કરવાનું ના હોય તો પુરુષાર્થ શબ્દની કોઈ જરૂર ના રહે ને. પુરુષાર્થ શબ્દ જીવતો છે માટે જ્ઞાની પુરુષ કહેલી બધી જ વાતો આપણા માટે ગાઈડ છે. શું છે? પછી ફોલો કરવી ના કરવી એ આપણો વ્યક્તિગત સબ્જેક્ટ છે. કેવો છે? વ્યક્તિગત. એ સામૂહિક સબ્જેક્ટ નથી. એકને જ્ઞાન પચે ને એકને ના પચે, આપનાર તો ગુરુ એક જ છે. તો પછી એ વ્યક્તિગત થયો કે આપનારનો પ્રશ્ન થયો? વ્યક્તિગત થયો. પણ આપણે ખોટું સમજ્યા એમાં કોઈ શું કરે? આપણે ખોટું સમજ્યા એમાં કોઈ શું કરે? એક ભાઈ અમેરિકામાં રોજ 1 ગેલન બિયર પીતા હતા. દાદા ભગવાન વખતની વાત કરું છું. તેના સગાવાલા લઈને આવ્યા કે દાદા આ મારો ભાઈ છે ને એને સમજાવો. દાદા પાસે આવ્યો, બેઠો, સત્સંગમાં બી બેઠો, પછી વળી વાતચીત કરી. પછી દાદાએ સમજાવ્યું, ભાઈ આપણે બિયર પીવો સારો નથી, આમ તેમ બધું આપણા માટે હિતકારી નથી, શારીરિક, આર્થિક, માનસિક, સામાજિક બધી રીતે હિતકારી નથી એવું સમજાય. તો એ પેલો કે દાદા મને બિયર પીધા વગર ચાલે એવું નથી. દાદા કે ધીમે ધીમે ઓછો કરજે, પહેલાં તું ગેલન પીતો હોય એટલે ગેલન માનો કે 5 પાટલી આવતી, તો તું 4 કરજે, પછી 3 કરજે, પછી 2 કરજે, પછી 1 કરજે, એમ ધીમે ધીમે ઓછી કરજે. હવે આવું અક્રમ વિજ્ઞાન હવે આ તો વાણીમાં છપાઈ ગયું. હવે જેને ઊંધું લેવું છે એ શું કહે કે દાદા ભગવાને દારૂ પીવાની છૂટ આપી ના સમજાય, એટલે હું પીતો ને તો શરૂ કરે છૂટ આપી ને કે 4-3 પણ પીજે. હવે સમજણ ના પડી કે એનો આશય શું છે. ગમે તેમ પીવાનું કીધું ને એમને, એટલે આપણે હવે શરૂ કરો કારણ કે એમને કીધું છે ને. એટલે એમનો આશય ધીમે ધીમે પૂરું કરવા માટે કીધું છે. પણ હવે લોકોને ઊંધું રહેવું હોય તો એ ખ્યાલ આવે કે નહીં કે આપણી દ્રષ્ટિને આધારે આપણે ઊંધું લઈએ છીએ. એટલે જ્ઞાનીની વાતો સમજવી સહેલી, એને કારો એને કાચો પારો કહેવાય. શું કહેવાય? એ બધાને ના પચે, કાચો પારો કહેવાય જ્ઞાનીની વાણી. કાચો એટલે નિમિત્તની આધીન હોય, પણ આપણે તો શું બધી મારે આધીન જેવું જ માની લઈએ છીએ. એની તકલીફ છે ને, બધી કીધી છે બીજાને આધીન, માનીએ છીએ આપણે આધીન, તો પછી શું થાય? બધી વાણીમાં પ્રશ્ન જ આ થાય છે ને, કીધું છે કોને અને સ્વીકારે છે કોણ? જેને જેવો રોગ એને એવી દવા. શું કીધું? જેને જેવો રોગ એવી દવા આપી હોય. હવે આપણે તો બધી દવા વાંચી લઈએ અને બધી દવા શરૂ કરી નાખીએ, એટલે પણ રોગ વગર તો કે દાદાએ કીધું છે ને કે શું? પણ દાદાએ કીધું છે વાત સાચી, પણ જેને રોગ છે એને કીધું છે તો કે એ ભૂલી જઈએ છે. દાદાએ કીધું છે એટલે અમારે બધું કામનું. એટલે ભાઈ ડૉક્ટર તો સાચા ને, ડૉક્ટરે દવા લખી આપી તે સાચી, પણ જેને લખી આપી છે એના માટે, બાકી બધા માટે નહીં. ભૂલતા નથી આ તો. આપણે તંદુરસ્ત હોઈએ અને દવાની દુકાન પાસેથી પસાર થઈએ તો દવા બધી કામની આપણે એક એક કામની કરી તો ખોટી કહેવાય? પણ ખોટી ના કહેવાય, પણ મારે કામ નથી એટલું તો કહેવાય ને. આ તો કે ના, દવાની દુકાનમાં બધી દવા મારે કામની છે, કે દવા છે ને આપણી, દવા છે વાત સાચી, પણ રોગ હોય એને દવા છે. કોણે છે? રોગ ના હોય તારે કે કામની નથી, નકામી નથી પણ તારે કામની બીજાને કામની, જે રોગ છે ને. એમ જ્ઞાની પુરુષની બધી વાતો જે તે રોગ વ્યક્તિ હોય એના માટે છે. બધા સાધનો એ વ્યક્તિગત આપેલા છે, પછી સામૂહિક થઈ ગયા. આ મોટી મિસ્ટેક થઈ ગઈ. શું થઈ ગઈ? મિસ્ટેક. જે તે વ્યક્તિ માટે સાધનો આપેલા
એ ધીમે ધીમે ક્રમમાં થઈ ગયા અને ક્રમમાં ગોઠવાઈ ગયા અને ક્રમમાં પછી બધા બોલવા માંડ્યા અને બધાને એમ કહ્યું કે આ જ આપણો મુક્તિનો માર્ગ છે. બાકી દાદા ભગવાને ક્યારે 1958માં જ્ઞાન થયું અને 62માં જ્ઞાન આપવાની શરૂઆત કરી ત્યારે એક પણ પ્રકારનો ત્રિમંત્ર સહિત એક પણ પ્રકારની રિચ્યુઅલ્સ હતી નહીં અને આપી પણ નથી, હતીએ નહીં અને આપીએ નથી. પછી જેમ જેમ મહાત્માઓનો સમૂહ વધવા માંડ્યો, આવવા માંડ્યો, લોકોને સમજણો, લોકો એમનું વિજ્ઞાન સમજવા ના મળ્યા, એટલે ધીમે ધીમે હવે એને ટકાવવા માટે કંઈક તો સાધન આપવું પડે ને કે જેથી એ નિયમિત એમની સાથે જોડાયેલો રહે. આજે કૃષ્ણ ભગવાનનો મંત્ર તો ઘેર બોલતો હોય, જૈનોનો મંત્ર તો ઘેર બોલતો હોય, શિવનો મંત્ર તો ઘેર બોલતો હોય, સ્વામિનારાયણનો મંત્ર ઘેર બોલતો હોય. હવે દાદા પાસે ગયા એ તમને ખબર કેવી રીતે પડે? તો ત્રિમંત્ર બોલો એટલે ખબર પડે. ના સમજાયું? નમસ્કાર અલગ અલગ સમયે બોલેલા છે. આખી નમસ્કાર વિધિ ક્યારે બોલ્યા નથી, શરૂઆત ની વાત કરું છું. ને લોકોએ પછી તે વખતે નમસ્કાર લખી નાખ્યો ને એમ કરતા કરતા એનું શું થયું? પછી સંકલન થયું ને આ નમસ્કાર વિધિ થયું. એવી તો પ્રાત વિધિ પણ આવી તો સંગ નથી બોલ્યા, અલગ અલગ સમય અલગ અલગ બોલ્યા, એનું સંકલન થયું. સમજાય છે? એવી ત્યાં ચરણ વિધિ પણ એવું જ છે. ક્યારે દાદા ચરણ વિધિ બોલ્યા જ નથી. ચરણ વિધિના અલગ અલગ વાક્યો બોલ્યા, જ્ઞાન વિધિમાં અમુક વાક્યો બોલ્યા, એમાંથી લોકોએ આ શું કર્યું? સંકલન કર્યું. અને પછી દાદાને બતાવ્યું, દાદાએ પછી કીધું કે આ ચરણ વિધિની અંદર જ્ઞાનના વાક્યો ના મૂકો, વ્યવહારના વાક્યો એ મૂકો. એટલે પછી વ્યવહાર નિશ્ચય ચરણવિધિ થઈ. જ્ઞાનવિધિમાં તો ખાલી નિશ્ચય ચરણવિધિ છે. જ્યારે જ્ઞાનવિધિ બોલાવે ત્યારે ખાલી નિશ્ચય છે, વ્યવહાર નિશ્ચય નથી. અને જ્યારે ચરણવિધિ છે એ વ્યવહાર નિશ્ચય છે, કારણ કે બધાને આ નિશ્ચયની વાત સમજાશે, એની માટે વ્યવહારમાં પણ જરૂરી છે. એટલે પછી આ વ્યવહાર નિશ્ચય ચરણવિધિ. આ બધું તમને આ બધું ખબર ના પડે, તમને લાગે કે એમને આપ્યું બધું, એમનો આશય શું હતો, કેમ આવું ઉદ્ભવ્યું એ તમને ખબર ના પડે. અમને સાયન્ટિસ્ટને બધું દેખાય કે આવું કેમ એમને આવું કેમ ઉદયમાં આવ્યું. એમને એમને કર્યું નથી ઉદયમાં આવ્યું, પણ કેમ આવ્યું? ડ્યુ ટુ ધ સર્કમટાન્સીસ. આમાં ક્યાં લઈ ગયું? આમાં આશય એમનો સારો છે. શું છે આશય? શું છે? સારો છે દરેક વસ્તુ. આજે માસો પીપલ જેમ વધવા માંડ્યા અને દાદા ભગવાન પાસે કોઈ મંદિર નહીં, કોઈ સંસ્થા નહીં, કોઈ સ્થાન નહીં, દાદા ભગવાનની વાત કરું છું. હવે આટલા બધા માણસોને કેવી રીતે ટકાવવા? હાઉ ટુ મેનેજ એન્ડ મેન્ટેન? કારણ કે સંસ્થા હતી નહીં, મંદિરો હતા જ નહીં. દાદા ભગવાને છેલ્લામાં છેલ્લા એમને 87માં કીધું કે કીર્તન ભક્તિ કરો હવે, એટલે એટલીસ્ટ ગેટ ટુગેધર. કારણ કે એમને ખબર છે કે અમે જવાના છો. હવે અમારા આધારે તમે ભેગા થતા હતા. તમારે ગેટ ટુ ગેધર થવા માટેનો છોડ જોઈશે ને? કે અમે જતા પછી શું કરશો? પછી ભેગા કયા તારે થશો? દરેક ને જ્ઞાન આપ્યું છે, બીજી હોવું ઘેર કરે છે, પણ ગેટ ટુ ગેધર નહીં થાય તો આ માર્ગ કેમ નો ચાલશે? એટલે આ બધા અમને બધા ક્રિયા ના દેખાય, આશય દેખાય. શું દેખાય? કે એની પાછળ એમનો આશય છે. એટલે અમે ખાલી શબ્દો ના સાંભળીએ, શબ્દ પાછળ એમનો આશય શું છે એ અમને પકડાય. એટલે એમનો આશય કેમ કહીને મહાત્માઓ ભેગા રહે, ભેગા થાય, એવું કઈ એવિડન્સ જોઈએ ને? દાદા ભગવાન એટલે જ્ઞાની પુરુષ કહેવાય. એ જ્ઞાની પુરુષ ની અંદર પોતાના પરમાત્મા નું સ્વરૂપ જેટલું ખુલ્લું થયું, એ પરમાત્માના સ્વરૂપને દાદા ભગવાન કહે છે. દેહને નહીં, દેહની અંદર પ્રગટ થયેલું પરમાત્માનું સ્વરૂપ જે અનુભવ દશાવાળું છે એ દાદા ભગવાન, અને જે બહાર દેખાય છે તે જ્ઞાની પુરુષ કહેવાય. શું કહેવાય?
એટલે જ્ઞાની પુરુષ જે જ્ઞાન આપે એ ભેદ વિજ્ઞાન આપે છે, પ્રકૃતિ ને પરમાત્મા ને છૂટો પાડવાનું જ્ઞાન, એટલે એને જ્ઞાન વિધિ કીધું. દાદા ભગવાન સાથે દાદા ભગવાન ને પરિચય માં આવ્યો ત્યારથી મને કોઈ દાદા ભગવાન સાથેના અનુભવો વિશેષ થયા નથી, પણ દાદા ભગવાનની સાથે રહેવાથી જે જે સંજોગો બન્યા હતા એ સંજોગોનું વર્ણન કર્યું, પણ મારે દાદા ભગવાન સાથે કોઈ વ્યક્તિગત એવો વિશિષ્ટ પ્રકારનો વાર્તાલાપ કે ક્વેશ્ચન આન્સર આખી લાઈફમાં થયા નથી. પહેલી વસ્તુ એ કે દાદા ભગવાનને મેં આખી લાઈફમાં એક પ્રશ્ન નથી પૂછ્યો, નથી સામાજિક પ્રશ્નો, નથી ધાર્મિક પ્રશ્નો, નથી આધ્યાત્મિક પ્રશ્નો, કોઈ પ્રકારનો પ્રશ્ન મેં પૂછ્યો. અમે બધા ભણતા હતા ને, છોકરા હતા ને, અમને તો 16 વર્ષે મળ્યા ને, અમને 16 વર્ષે મળ્યા, તમે ભણતા હોય કોલેજમાં ભણતા હતા અને દાદા મળ્યા, પછી એમ કોમ થયા, પછી નોકરી કરતા હતા, એટલે અમારે અપડાઉન થાય. અમે અમદાવાદ રહેતા હતા અને દાદા મોટે ભાગે વડોદરા હોય તો અમે અપડાઉન કરતા હતા. એટલે આ પણ અમને દાદા ભગવાન મળવાનું જે થયું અને મળવાની અંદર અમને વિશેષતા શું લાગી કે આ પુરુષે આધ્યાત્મ માર્ગની વાત જેમાં ભાઈ વિજ્ઞાન શબ્દ મૂક્યો છે એ અમને બહુ મહત્વનો લાગ્યો. વિજ્ઞાન કારણ કે દરેક ધર્મોની અંદર પાછળ ધર્મ શબ્દ લગાવ્યો છે, એમને વિજ્ઞાન શબ્દ એટલે એમને બહુ અપીલ કરી, કારણ કે સામાન્ય ધર્મ એટલે તો ક્રિયાકાંડ હોય છે, ધર્મ એટલે માન્યતા હોય છે, ધર્મ એટલે ભગવાનનો સિમ્બોલ હોય છે, ધર્મ એટલે ધજા હોય, એની મંદિર હોય, એની પરંપરા હોય, એના માર્ગની અંદર પણ પરંપરા હોય, સાધુ હોય, સંત હોય કે સંન્યાસીની પણ પરંપરા હોય, આ બધું હોય એને ધર્મ કહેવાય. અને ધર્મ ક્રિયા ઉપર આધારિત હોય અને માન્યતા ઉપર આધારિત હોય એ આપણને ખબર હતી, અને ધર્મ વિજ્ઞાન છે, આધ્યાત્મનો માર્ગ, મુક્તિનો માર્ગ, સાયન્સ છે, એ જ્ઞાની પુરુષ દાદા ભગવાન થકી અમને ક્લિક થયું. એટલે મને એક વાત એમની બહુ ગમી અને બીજી વાત એ ગમી કે વ્યવસ્થિત શક્તિ, જગત નિયંતા વ્યવસ્થિત શક્તિ, આ વ્યવસ્થિત શક્તિ નથી સમજાય એ પહેલાં કર્મનો સિદ્ધાંત જાણતા હતા, જૈન ધર્મમાં જન્મેલા હતા, કર્મનો સિદ્ધાંત જાણતા હતા, પણ વ્યવસ્થિત શક્તિ એવું ખબર નહીં. વ્યવસ્થિત શક્તિ એ અને કર્મના સિદ્ધાંતમાં ભેદ શું છે કે કર્મનો સિદ્ધાંત તો આપણે વ્યક્તિ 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 માનતા હતા, જ્યારે વ્યવસ્થિત શક્તિ એટલે આખી દુનિયાને ચલાવનારા, સૂર્ય ચંદ્ર તારા ગ્રહો નક્ષત્રો ભરતી ઓઢ તેજી મંદી ને આ સમગ્ર જીવન, આ કાળચક્ર, દિવસ રાત, ઉનાળો શિયાળો ચોમાસું, આ બધું જ વસ્તુ, ધરતીકંપ થવો ત્યારે આ સુનામી થવી, આ બધું વ્યવસ્થિત છે એ પછી સમજાય. પહેલાં કર્મનો સિદ્ધાંત સમજતા હતા, પહેલાં એટલે આપણું વિઝન જે નાનું હતું એ કેવું થયું, મોટું થયું. એટલે આ બે વસ્તુ દાદા ભગવાન પાસેથી, દાદા ભગવાન નતા મળ્યા પહેલાં મને તે ચોપડીમાંથી, આ બે વસ્તુ કે આધ્યાત્મનો માર્ગ એ સાયન્સ છે અને બીજું આ આખું યુનિવર્સ છે એ વ્યવસ્થિત શક્તિ ચલાવે છે, આ બે વસ્તુ મને નવી લાગી. બાકી બધી વસ્તુ તો આપણે વાંચેલી સાંભળેલી ને સમજેલા હતા, એટલે એમ કે આકર્ષણની નથી, સારી હતી પણ આકર્ષણ નહોતું કારણ કે બધી વસ્તુની ખબર હતી. પછી દાદા મળ્યા 17 વર્ષે, દાદા મળ્યા 16 વર્ષે, ચોપડી મળી 17 વર્ષે, દાદા મળ્યા પછી જ્ઞાન મળ્યું. દાદાને એમના જ્ઞાનમાં જે દેખાયું હશે તે અમારી પહેલી પ્રથમ મુલાકાત થઈ એમાં દાદા ભગવાનનું એક વાક્ય બોલ્યા અમારા માટે મારી 17 વર્ષની રનિંગ ઉંમરમાં કે મોરના ઈંડા ચિતરવા ના પડે. શું બોલ્યા? મોરના ઈંડા ચિતરવા એક પેન્ટ થઈને જ આવે. આ દાદા ભગવાન અમારા માટે એક વાક્ય બોલ્યા, સમજાય છે? હવે એમને શું દેખાયું હશે તો એમનો સબ્જેક્ટ છે, પણ જે બોલ્યા એ તો આપણે સાંભળ્યું. જે ભાઈ લઈ ગયા હતા ને એ ભાઈએ મારો પરિચય આપ્યો, કારણ કે હું 17 વર્ષનો ભણતો હતો. એટલે પૂછ્યું કે દાદાએ કીધું કે આ કોણ છે, કે દાદા આ મારો દીકરો કુળદીપક છે, એનો આ મિત્ર છે અને એની દીક્ષા લેવાના બહુ ભાવ છે. શું કીધું?
ને દાદાએ કીધું કે મોરના ઈંડા ચિતરવા ના કરે, આટલું પૂરે. પછી અમને ખાલી એટલું કીધું કે તમને ગમ્યું, એમ કીધું હા, આવતા રહેજો બસ, બીજો કોઈ પરિચય વાતચીત થઈ. પછી ના પછી ને મુલાકાતમાં જ્ઞાન લીધું, જ્ઞાન લીધું તારે દાદા તે વખતે બોલ્યા, જ્ઞાન લીધું ત્યારની વાત છે કે હું જે જ્ઞાન આપું છું એ જ્ઞાન તો આ ગળથુથી માં લઈને આવ્યો છે, અનુભવ બાકી છે. આ જયારે 18 વર્ષે જ્ઞાન લીધું ત્યારની વાત, તે વખતે તો મને તો ખબર જ નહીં, એમનો પરિચય નહીં મને તો. 3-4 મુલાકાત થઈ જશે ને તે કઈ 2 કલાકની, જાહેર સત્સંગમાં બીજી કઈ મુલાકાત હોય. આજે આપણે 3-4 વખત મળ્યા, પણ સત્સંગમાં મળ્યા હોય તો કેટલી મુલાકાત હોય, 2 કલાકની હોય ને. પણ દાદા ભગવાનને મારા માટે શું દેખાયું હશે એના વાત કરું છું. એટલે જ્યારે જ્ઞાન લીધું ત્યારે આવું બોલ્યા કે હું જે જ્ઞાન આપું છું એ જ્ઞાન તો ગળથુથી માં લઈને આવ્યો છું, અનુભવ બાકી છે. અને પછીના પરિચયમાં તો જેમ જેમ અમે એજ્યુકેશનમાં આગળ ગયા, દાદા ભગવાન ના પ્રથમ સ્થાપેલા સકળ સંપત્તિ વાણી કચ્છી વાણી હતા, એમને કહેલું કે આપણા સંઘની અંદર મારી 18 વર્ષની ઉંમરે બોલ્યા હતા, મારી ઉંમર 18 વર્ષની, કે આપણા સંઘની અંદર આચાર્ય કક્ષાનો છોકરો આવે એ આપણા સંઘનું સદભાગ્ય કહેવાય. આ દાદા ભગવાને ખેસીભાઈને મારી ગેરહાજરીમાં હાજરીમાં એટલે એમને મારામાં શું દેખાયું હશે એ કહું છું, નહીતર મારી વાત ભાઈ શું કરવાની જરૂર હોય એમને. ભાઈ બીજા બધા ઘણા બધા મોટા હતા, સિનિયર હતા, ઘણા બધા એમની પાસે જ્ઞાન લીધેલા હતા, પામેલા હતા, બધું હતું. મારા જીવનમાં આવું ઘણું કર્યું છે. કેટલી વખત અમને કીધું કે ભાઈ તું છેલ્લા 4 અવતારથી આચાર્ય છું દાદા ભગવાને, મને તો દેખાતું નથી મારો પાછલો ભાવ, પણ એમને જે કીધું, મેં શું કીધું તમને, મારે ને દાદા ભગવાન વચ્ચે કોઈ વ્યક્તિગત વાતચીત થઈ નથી, પણ એમની ને મારી વચ્ચે જે એમને કહેલું છે અમારા માટે એટલું અમને ખબર છે. બાકી વાતચીત થયેલી કે મેં પ્રશ્ન પૂછ્યો જવાબ આપ્યો એવો સંજોગ બન્યો નથી, સમજાય? તો વિચાર એવો પ્રશ્ન ઊભો થયો જ નથી અમને કે પ્રશ્ન કરવો જોઈએ, એવું થયું જ નથી. અને પછી દાદાને તો બહુ ભાવ હતો. છેલ્લે છેલ્લે 87માં બધાને કહેતા હતા કે ઝીણીઝીણી વાતો અમે કદાચ ના હોઈએ તો એને પૂછજો, કે છે તમારા બધા પ્રશ્નોના ખુલાસા આપશે. અને સંપતિને તો કીધેલું વસંતભાઈને અમેરિકાને, તો ભાઈ એને કે અને આપણા જીએસઆર સાહેબને કે એને સંઘની જરૂર નહીં પડે, સંઘને એની જરૂર પડશે, એ તો હીરો છે જ્યાં જશે ત્યાં ઝડપશે, હીરાને જરૂર ના આવે કે માલિક કોણ છે, પણ જ્યાં હીરો હોય ત્યાં માલિકની કિંમત થાય. ખ્યાલ આવે, હીરાની કિંમત તો પોતાની છે, પણ જેની પાસે હીરો હોય એ માલિકની કિંમત થાય, હીરાની તો પોતાની જ કિંમત છે, એને ક્યાં કિંમત કરવાની છે? એટલે દાદા કીધેલું કે ભાઈ એ તો હીરો છે જ્યાં જશે ત્યાં ઝડપશે, એને સંઘની જરૂર નહીં પડે, સંઘને એની જરૂર પડશે, એ તો હીરો છે જ્યાં જશે ત્યાં ઝડપશે. આ બધું દાદા ભગવાને કહેલું છે અલગ અલગ સમય. એટલે આવું તો બધું ઘણી બધી વાતો કરી છે દાદા, પણ અમે તો એક જ કહેવા માંગીએ છીએ બસ વિજ્ઞાન સમજી લો, આ તો અમારી પ્રકૃતિ શું લઈને આવ્યા છે દાદા ભગવાને કહ્યું, પણ આ વિજ્ઞાન જેટલું સમજાય એટલું કામનું છે. આ તો દાદા ભગવાનના દેહ લે પછી આ વિજ્ઞાનની લિંક ચાલુ રહીને એ જ આશ્ચર્ય છે. મિત્ર હોય બી મિત્ર પરંપરાગત જ્ઞાન જ હોય, કંઈક હોય પરંપરાગત જ્ઞાન એટલે જે કહીને ગયા છે એ જ વાતો કરવાની હોય, બીજું હોય જ નહીં. એ સ્વામિનારાયણ ભગવાન કહીને ગયા એ ચાલે છે ને ત્યારે, એ ચાલે છે ને ત્યારે, તમે જાઓ તો એ જ પુસ્તક વાંચે, એ જ વાતો કરવાની, ભગવાને શું કર્યું હતું, ભગવાને અહીંયા ગયા હતા, ભગવાને આમ કર્યું, આ જ વાતો હોય, બીજી કોઈ વાતો હોય નહીં. એટલે પરંપરાગત કહેવાય. શું કહેવાય? જૈનોમાં જાઓ તો મહાવીરે શું કર્યું હતું, ઋષભદેવે શું કર્યું હતું, પાર્શ્વનાથે શું કર્યું હતું, અથવા જૈન ધર્મના જે મોટા મોટા પ્રસંગો બન્યા હોય એ જ વાતો હોય બધાને, કોઈ વાતો અનુભવની કરી જ ના શકે દરેક ધર્મની વાત છે.
પરંપરાગત વાતો જ હોય. એ તો ભગવાન, આ તો દાદા ભગવાન એવા પ્રાગ્યા જેમને પોતાના અનુભવની વાત કરી અને અનુભવની વાતની લિંક ચાલુ રહી. શું રહી? નહીતર તો આ લિંક ના હોય તો પછી તો એમની જ વાતો હોય, બીજો કોઈ સબ્જેક્ટ જ ના હોય કે દાદાજીએ શું કીધું, આ જ વાત હોય, બીજું કઈ હોય. એટલે કાળ એવો છે, બધા મારું એમ જ ચાલે, પરંપરાગત કેવા ચાલે. એટલે અનુભવી નો માર્ગ તો અપવાદ હોય. કેવો હોય? હોય જ નહીં કોઈ દિવસ, અપવાદ હોય. અને તે કળિયુગમાં ના હોય, સતયુગમાં જ હોય. આ તો આ અપવાદ રૂપે આ જ્ઞાની પુરુ દાદા ભગવાન થકી આ માર્ગ આખો ખુલ્લો થયો અને ખુલ્લો થયેલો માર્ગ પાછો લિંક રૂપે ચાલી ગયો. નહીતર એમના ગયા પછી વિજ્ઞાનનો માર્ગ બંધ જ થઈ ગયેલો. શ્રદ્ધાનો માર્ગ હોય, કયો હોય? હવે શ્રદ્ધાનો માર્ગ, સિદ્ધાંતનો માર્ગ હોય જ નહીં. કોઈને ના સમજાય ને વિજ્ઞાન, સમજવું સાહેબ દ્રષ્ટિ વગર ના સમજાય. એ નોલેજ નથી, એ શું નથી? તમે આ બધી ચૌદે ચૌદ આપતો માણીઓ 14 વખત વાંચી નાખો તો સાયન્સ ના સમજાય, કારણ કે નોલેજ નથી ને. શું નથી? સર આઇઝેક ન્યૂટન ને જે જ્ઞાન થયું ગુરુત્વાકર્ષણ, એ ચોપડી વાંચન નથી થયું ના સમજાય. એ દ્રષ્ટિ સાયન્ટિફિક હતી એટલે થયું. અહીંયા દ્રષ્ટિનો પ્રશ્ન છે, નોલેજ નો પ્રશ્ન. હવે આ વાત લોકોને કેવી રીતે સમજાય? આ કેવી રીતે સમજાય? ના સમજાય. એટલે આ વાત ના સમજાય ને. પરંપરામાં કોઈને ના સમજાય એમ. દાદા ભગવાન તો જેમ છે તેમ થઈને ગયા, અને ભલે આખું વિજ્ઞાન પોતે બહાર ના પાડી શકે કારણ કે પૂછનારો વર્ગ નહોતો, પણ એમની જેટલી પણ વાતો સાયન્ટિફિક પ્રિન્સિપલ રૂપે કરી એ પણ લોકો ના સમજી શક્યા. ખ્યાલ આવે? હવે જ્યારે તમારી ફર્સ્ટ જનરેશન ને એમાંય તમે જ્યારે આપ્તપુત્રો છો એટલે તમે ઓથોરાઇઝ કહેવાઓ. શું કહેવા? દાદા ભગવાન પછી તમે ઓથોરાઇઝ કહેવાઓ. હવે ઓથોરાઇઝ પર્સન પણ જો વિજ્ઞાન ના સમજી શક્યા તો પછી એની પરંપરામાં આગળ શું જાય? પરંપરા જુઓ. હા, હમણાં 2-5 વર્ષથી આ લોકો મારું હાંભળ હાંભળ કરે છે કે હવે વિજ્ઞાન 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 બોલવા માંડ્યા. પેલા વિજ્ઞાન શબ્દ જ બોલતા હતા. મેં પેલા તો સવારે કીધેલું ને કે આટલા આટલા પ્રશ્નો પૂછવાના, આ જ હોય, બીજું હોય જ નહીં. હવે બધાને વિજ્ઞાન બોલવું પડે છે, કારણ કે જેમ જેમ આ લોકો યુટ્યુબમાં ને વેબસાઇટમાં સાંભળતા થયા, લોકો પ્રશ્ન પૂછતા થઈ ગયા. હવે અને પ્રશ્ન પૂછતા થયા એટલે જવાબ તો આપવો પડે ને પછી. એમની એમની ફર્સ્ટ જનરેશનમાં જ આખું વિજ્ઞાન ખલાસ થઈ ગયું. ફર્સ્ટ જનરેશન અને રિચ્યુઅલ્સ પાવરફુલ થઈ. શું થઈ? એટલે દરેક ધર્મમાં થાય છે તે મળે જ થયું. માવી ગયા આપણી રિચ્યુઅલ્સ પાવરફુલ થઈ એટલે માવીનો માર્ગ જીવતો રહ્યો, પણ કઈ રીતે? રિચ્યુઅલ્સ પ્રમાણે. સાયન્સથી ખલાસ થઈ ગયું, સાયન્સથી ખલાસ થઈ ગયું, રિચ્યુઅલ્સ રહી. કૃષ્ણ ભગવાનનો માર્ગ હતો તે અમે જ્યારે કીધું ત્યારે સાયન્સ હતું, અર્જુનને કીધું, પણ અત્યારે રિચ્યુઅલ્સ થઈ ગયું. એટલે વિજ્ઞાન ખલાસ થઈ ગયું. શું થઈ ગયું? તે હવે અમે પાછું આ કે કરીએ છીએ તે લોકો પાછા ધીમે ધીમે બોલતા થયા, કારણ કે હવે મારું સાંભળીને લોકો પ્રશ્ન પૂછતા થયા, જવાબ તો આપવો પડે ને, તો આપણે ખોટા પડીએ. અમે છેલ્લા 15 વર્ષથી કહીએ છીએ કે મન વચન કાયા થતી કોઈ પણ ક્રિયાને પુરુષાર્થ કહેવાય નહીં. મન વચન કાયાથી થતી કોઈ પણ ક્રિયાને પુરુષાર્થ ના કહેવાય, કારણ કે આ મન વચન કાય એ કર્મ ભોગવવાનું સાધન છે. ભોગવવાનું, કરવાનું નહીં, તો પછી પુરુષાર્થ કેવી રીતે કહેવાય? કંઈ પણ કરે તો પુરુષાર્થ કેવી રીતે કહેવાય? સિદ્ધાંતિક જ ના કહેવાય. આનો રોલ જ ખાલી કર્મ ભોગવવાનો છે, ને જેવા કર્મ પતિ જાય એટલે બાળી નાખવાનું, તો પછી આના લેવલે પુરુષાર્થ કઈ રીતે હોય? ખ્યાલ આવ્યો? પણ આ બેઝિક ફંડામેન્ટલ વાક્ય પણ જ્ઞાની પુરુષનું લોકોને સમજાયું, અને માટે
આ રિચ્યુઅલ્સનો માર્ગ પછી સાઉન્ડ થયો, સદ્ધર થયો, અને વિજ્ઞાન ધીમે ધીમે શું થઈ ગયું, ખલાસ થઈ ગયું. હવે પાછું આ 2-5 વર્ષથી લોકો હાંભળ કરે છે મારો, એટલે હવે ધીમે ધીમે પ્રશ્ન પૂછે છે, એટલે જવાબ આપવાવાળાએ કહેવું પડે છે કે આ ભાઈ આ વિજ્ઞાન છે. હવે તમારે ભાવની કિંમત કરવાની, ક્રિયાની નહીં કરવાની, એમ ધીમે ધીમે બોલતા થયા છે. પહેલા તો ક્રિયાની જ કિંમત હતી, હવે કહે છે કે ક્રિયા પાછળ ભાવ શું છે જુઓ. ધીમે ધીમે ભાષા બદલી. તમે જોજો, તમે ટીવીમાં જુઓ કે બધામાં, બધા આપ્તપુત્રોના પણ ટીવીમાં આવે છે સત્સંગ, તમે સાંભળ્યું? બધાની ભાષા બદલાવા માંડી હવે, શું છે યુટ્યુબમાં બધા આપ્તપુત્રોના સત્સંગ બધાના છે, મોટા ભાગના બધાના સત્સંગ છે. એટલે તમને ખ્યાલ આવશે કે લોકોમાં આવે રિવોલ્યુશન આવ્યું આટલું. બધાને ચેન્જ કરવું પડશે, બધાને ચેન્જ કરવું પડશે, આગળ વધવું હોય તો. નહીં તો લોકો તમને પ્રશ્ન પૂછશે, તમે ખોટા સાબિત થશો. અત્યારે તમે કોઈ પણ સત્સંગ લાઈવ તમે સાંભળજો ટીવી ઉપર, કોઈ પણ સત્સંગ અથવા તો યુટ્યુબમાં, અક્રમ વિજ્ઞાન શબ્દ નહીં આવે કોઈ જગ્યાએ. હું આપ્તપુત્રોની વાત કરું છું, અક્રમ વિજ્ઞાન શબ્દ નહીં આવે, ખાલી વિજ્ઞાન વિજ્ઞાન શબ્દ આવશે, અક્રમ વિજ્ઞાન નહીં આવે. અને હવે ધીમે ધીમે અમે શરૂ કર્યું આધ્યાત્મ વિજ્ઞાન, એટલે કેટલાક લોકો આધ્યાત્મ વિજ્ઞાન બોલતા શરૂ થયા. અક્રમ વિજ્ઞાનમાં લોકો પ્રશ્ન પૂછે છે, જવાબ નથી આપી શકતા, કારણ કે મેં ચોખ્ખું કીધું વિજ્ઞાન 2 પ્રકારના હોઈ શકે જ નહીં આ દુનિયામાં, સાયન્સ 2 પ્રકારના હોય જ નહીં, એ જ રોંગ બિલીફ છે. માર્ગ 2 પ્રકારના હોય, સાયન્સ ને અલ્ટિમેટ ટ્રુથ ને સમજવાના પાથ 2 પ્રકારના હોઈ શકે, પણ સાયન્સ 2 પ્રકારના હોય, અક્રમ સાયન્સ ને ક્રમ સાયન્સ એવું હોય? અલ્ટિમેટ સાયન્સ ને સમજવા માટેના માર્ગ 2 પ્રકારના. એટલે ધીમે ધીમે પેલો અક્રમ શબ્દ જે હતો કે ક્રમિક જુદો ને અક્રમ જુદો, એ ધીમે ધીમે બધા ગુસ્સા માર્યો, કારણ કે લોકો પૂછવા માંડ્યા ને, તમે અક્રમ ને વિજ્ઞાન કહો છો તો ક્રમિકમાં વિજ્ઞાન નહીં એવું પૂછે, તમે જવાબ શું આપશો? સાયન્સ તો બધામાં જ હોય, કોઝ એન્ડ ઇફેક્ટ તો બધામાં જ હોય. એટલે આજે નહીં તો કાલે આ વિજ્ઞાન પોતે એની મેજે જ કામ કરશે, લાખો લોકોને જબરજસ્ત કામ કરશે, ને અમને તો સંપૂર્ણ વિશ્વાસ છે, કારણ કે આ વિજ્ઞાન પોતે સનાતન છે, આ વિજ્ઞાન અમારું નથી, વિજ્ઞાન તો સનાતન છે, ખાલી આ સનાતન વિજ્ઞાનનો અનુભવ અમારો છે, અને તે અનુભવ પાછો લઈને આવ્યા છે ગયા અવતારનો, શું કહું છું, આ અવતારનો નથી. આ જે કંઈ બોલું છું અનુભવની વાતો, એ બધી ગયા અવતારની રેડીમેડ છે. કેવી છે? રેડીમેડ. એ જ બોલું છું. આ અવતારનો મારો અનુભવ જે છે એ તો નેક્સ્ટ બર્થમાં નીકળશે. આ આખો અનુભવ અમારો તૈયાર છે, એટલે અમારે ક્યારે માથું ખંજવાડવું પડે નહીં, તૈયાર જ છે. પછી વિચારી બોલવાનું હોય તો માથું ખંજવાડવું પડે, આ તો તૈયાર જ છે, આખું દર્શન જ તૈયાર છે. એટલે ક્યારે ગમે તે પ્રશ્ન પૂછે, અમારા સત્સંગ સાંભળો, ના વાદ હોય, ના વિવાદ હોય, કશું જ ના હોય, ના કોઈ સત્સાધનની વાતોની કોઈ વાતો ના હોય, તોય વાદ વિવાદ ના હોય. સમજાય છે ને? વિજ્ઞાન સિવાય, આધ્યાત્મ વિજ્ઞાન, સ્પિરિચ્યુઅલ સાયન્સ સિવાય કંઈ જ નહીં. લોકોને હવે ધીમે ધીમે ખબર પડવા માંડી છે કે આના વગર નિબેડો નથી, આગળ વધવું હોય તો. એ સાયન્સમાં એટલો પાવર છે. હે અંતર્યામી પરમાત્મા, આપ દરેક જીવ માત્રમાં બિરાજમાન છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો, આપનું સ્વરૂપ તે જ મારું સ્વરૂપ છે, મારું સ્વરૂપ શુદ્ધ આત્મા છે. હે શુદ્ધ આત્મા ભગવાન, હું આપને અભેદ ભાવે અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું, અજ્ઞાનતા કરીને, અજાગૃતિ કરીને, મારાથી જે કંઈ પણ દોષો થયા છે અને થાય છે
તે સર્વ દોષોને આપની સમક્ષ જાહેર કરું છું, તેનો હૃદયપૂર્વક ખૂબ પસ્તાવો કરું છું અને આપની પાસે ક્ષમા પ્રાર્થું છું. હે પ્રભુ, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો, અને ફરીથી આવા દોષો ક્યારે પણ ન કરું એવી આપ મને શક્તિ આપો. હે શુદ્ધાત્મા ભગવાન, આપ એવી કૃપા કરો કે અમને ભેદભાવ છૂટી જાય અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય. અમે તમારામાં અભેદ સ્વરૂપે તન્મયાકાર રહીએ. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.